દીપક બાબુભાઈ, વીએલ જોશી હાજર, જયંતિ રવજી, વીઆઈ પુરોહિત, સામે વાળા વકીલ ની સહી કરાવી દો આમાં. એમાં સાહેબ નવું વકીલ પત્ર લઈ લઈએ. એ જે લીલા તો નહીં હોય આજે. વકીલ પત્ર એક નવું પેલા જોખિયા ભાઈ નું લઈ લઈએ આમાં. અનંતરામ મોહનલાલ મોહનલાલ અનંત મોહનલાલ આમ તો સહી તો છે જેસપી જોખિયા ને આમાં એ જોખમ છે ને. છે હા એટલે હવે એસડી જોખિયા કરી નામ નાખો. કરી નાખીએ આપણે આજે એસડી કરી નાખો બસ. એટલે નવું વીપીલ ની જરૂર નથી. ના એસડી જોખિયા. ચલો વીજી પરમાર. આમાં આવી ગયું એફિડેવિટ બંનેમાં 3-4 માં ત્રણેય બાકી છે. કાલે તો એમને રિપોર્ટ આપ્યો હતો એને આવ્યો નતા ને એટલે ત્રણેયમાં સોગંદનામા આજે આવશે. આવ્યા નથી બીજું. હવે આ 27 માં હા દલીલ માટે 27 માં બાકી રાખો. એમને ઓરલ પેલા લોકોની આપી દીધી. અનિલ દેસાઈ ની આવી ગઈ. તમારે લાખા રામા અને આવા પૂંજા રામા આ બે સિવાય બાકીનાની લેખિત દલીલ આવી ગઈ. આપણે રામાણીએ 2 જણની આપી. આર કે બુચે 3 જણની આપી. હા કેની સાહેબ તમારી આજે આપવાનું છે. અપાઈ દી મારે અપાઈ ગઈ એની તો અપાઈ ગઈ. છે. એટલે આ 2 જણની લેખિત બાકી છે. બાકી છે. અથવા ઓરલ જે કરવું હોય. હવે આ લોકોનું ઓરલ આજ સાંભળતું એમાં આવશે ને આજે એને બાકી રાખો. આવશે. એ વાત તો થઈ છે. ઓકે. કેતા હતા કાલે રામાણીભાઈ કે આવવાનું. લખીબેન લખીબેન ઓરસા લખીબેન લખુભાઈ એમાં રિપોર્ટ આપ્યો. આમાં સાહેબ 5 જણા હાજર છે. બાકીના રિપોર્ટ અપાવી દે. લાખારામામાં કોણ નથી આયા? એમાં 27 માં 2 નંબર રામદે નથી. એક ગંગાભાઈ નથી. કોણ નથી? ગંગાભાઈ નથી આવ્યા. આ દેવસિંહ રામા ગંગાભાઈ નથી. ના પછી રામદે કરીને છે. એ નથી. નંબર 2 27 2007 માં નંબર 2 તમારા આરોપીમાં રામદે નથી. રામદે નથી. બાકી દેવસિંહભાઈ, વિક્રમભાઈ ને ગજેન્દ્ર એ 3 આયા છે. અને વિરમ નથી. પૂંજા રામા આયા છે. અને લાખાભાઈ આયા છે. ગંગાભાઈ નથી. એનો રિપોર્ટ આપી દઉં છું. ગંગાભાઈ નથી એક અને એક રામદે નથી. ઓકે આપી દો બરાબર. એકમાં તમારે આપવો પડે રાજેશભાઈ ની સહીથી. જી જી સાહેબ હું અને આપું છું. એકમાં એ વિરાણી આવે જ છે. આપી દે છે. એ રસ્તામાં છે. બાકી રાખો. હા લખીબેન ઉર્ફે લખુ આયા છે. ના એનો રિપોર્ટ વીજી પરમાર. વીજી પરમાર માં એકદમ સારા આપ્યું છે. આરોપી હા કોને બોલાય આપણે? ડોક્ટર નિલેશ મકવાણા, ડોક્ટર દેવેન્દ્ર સોજિત્રા, પીએમ નોટ વાળા હશે ને બંને? હા બે જોઈન્ટ હા ગમે તે એક આવશે તો. હા એક આવશે. રવિ વિરમ, એસબી જેઠવા કોને બોલાય 23 માં? ચાંદ એમ કે ચાંદ આવ્યા ને
MS ચાંદ છે અને બીજામાં RHCP છે ને એનો રિપોર્ટ છે. અર્ભમ જીવા AR અકબર FSL અધિકારી એ આવ્યા છે. એમાં બસ સર એમાં અરબમભાઈ છે ને એ નથી અને જયમલ છે રસ્તામાં છે, થોડી વારમાં આવી જશે. બાકીના એમાં એક સાહેબ છે. આ છે ને એક બાકીના છેલ્લા બે ખત્રી સાહેબ ના છે, એનડી ખત્રીના. આપના કેટલા 1 થી 3? હા, 1 થી 3 ના અમે છે. 1 થી 3 માં એક અરબમભાઈ નંબર નથી આવ્યો. હા, અરબમ જીવા એનો રિપોર્ટ છે. જેસાભાઈ આવે છે. હા, એ આવે છે ને આ પરબત હાજર છે. ઓકે, પેલા બે નથી આવ્યા. એનડી ખત્રી ચલો ભલે વાંધો. ભરત વિક્રમ બેસો તમે. એમાં પેલા ચાંદ છે 33 નું તમારું. ઓળેદરા હા એમાં પણ આયા છે. સાહેબ છે એમ આરોપીઓ બધા આવી ગયા છે. સર બે હાજર છે, બત્યા વોશરૂમ ગયા છે. એમાં રમેશ અને મુકેશ છે ને એ હાજર છે. ભરતભાઈ ને હીરાબેન એમનો રિપોર્ટ આપું છું. 3 આયા છે. 2 જ આવે તો 4 આરોપી છે, 2 આવે. 3 કેમ ઉભા છે? આ બીજા કેસમાં છે. અમારે શું નામ છે તમારું? એને પેલા મળશે. તમારા એક દેખાતા જ નથી. 4 માંથી એક નથી આયા. એ વોશ આવેલા મેં જોયેલા છે, વોશરૂમ કે ગયા છે, હમણાં બોલાવ્યા. કોણ નથી આયા? ભરત વિક્રમ વગેરે ભરતભાઈ નથી અને હીરાબેન નથી. રમેશ અને મુકેશ છે એ હાજર છે. ભલે બે નું રિપોર્ટ આપી દો. ચલો. એસએચ પરમાર, ગજેન્દ્ર રમલ 11 નંબર નો આરોપી છે ને સાહેબ, યુટીપી છે. બીજા કામમાં હશે. હા, બીજા કામમાં છે. ઓકે, એની એક્ઝામ્શન આપી દેજો ચાલશે. હાજી છે. બાકીના બાકી બધા હાજર. 10 એ 10. એક આરોપી રસ્તામાં છે. આરોપી નંબર 6. 1 2 3 4 9 જણા છે. હા, 9 એક નો રિપોર્ટ 10 ને એક કોણ આવે છે? એ રસ્તામાં 6 નંબર નો આરોપી ભાવિન આવે એટલે હાજરી પુરાઈ દેજો. કરણ કેશવ ઓડેદરા એક જ સાહેબ બોલે કરણ કેશવ નો સમો ઇસ્યુ થઈ ગયો છે. બેસાડજો આવું હોય તો. હાજી હાજી. ઉદ્યોગનગર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન. ઉદ્યોગનગર વાળા મોસ્ટલી મોડા આવે છે. એસ બી પાતાભાઈ ગીગાભાઈ કોને બોલે? વિક્રમ મેરામણ મોઢવાડિયા. મસરી રામભાઈ મોઢવાડિયા. આમાં 4 છે વિક્રમ મેરામણ ભાઈ છે. નથી. બચી ગયું છે. અને બીજા બગોદર પોલીસ સ્ટેશન. બે જણ બચી. બેસો ભાઈ, સાક્ષી આવશે. બેસો બેસો થોડી વાર બધા. અમે થઈ દીધું. એ છે મોડેદરા સામે વાળાના પૂરા એનડી કક્કડ એનડી કક્કડ નો સાહેબ હતા 30 ઓપન એવિડન્સ છે. જય હિન્દ બિલ્ડ કોણ એના સાહેબ છે. લાસ્ટ ટાઈમ એના આપી હતી કદાચ હાજર રહેશે. વકીલ કોણ છે એને? એનડી કક્કડ છે સામે વાળામાં, એના સાહેબ છે. અને ઇન્સ્યોરન્સ એનડી કક્કડ તો 3 નંબર ના. પણ એક્સ પાર્ટી જય હિન્દ વાળામાં એક્સપર્ટી છે ને? હા, એ બે માં એક્સ પાર્ટી છે. હા તો બરોબર. એનડી કક્કડ ના સાક્ષી આવશે. આવવાના કહેતા હતા. હા, આવશે. ડ્રાઇવિંગ લાયસન્સ લેવાનું છે એના. ઓકે.
અને લાસ્ટ ટાઈમ આપણે બેયની વેકેશનમાં રાખવામાં વાંધો નથી, સંયુક્ત પૂરચીસ લીધી હતી આપણે, એટલે આજે રાખ્યો હતો. એસબી જેઠવા બી વગર બોલેલો. એક માં આવી ગયું? હા. ટાઈપ બારણ બોલેલો. એસબી જેઠવાને બોલાવો. આ એમના પીપી ઓફિસમાં બોલો ક્યાં ગયા જેઠવા? ઇન કેમેરા ચાલુ વોટ્સએપ માં. તો બોલેલો અહીં 4-5 સાક્ષી બેઠા છે, બરોબર? કહી દો એમને. ગુરુવાર છે ના પાછું. હવે આની એફિડેવિટ આવી ગઈ? એક આવી આપણે આવી ગઈ. એક એને બોલાવી લો. 228 લાવો. કોણ વકીલ છે? બીબી લાખાણી, એન કે જાડેજા. આ ગોવલકર છે, સીપીઆઈ આયા છે, જતા રહ્યા છે. બાકી રાખો. આ લોકોના નામ તો લખી કાઢો. પેલા કયા ચાંદ કોણ આવ્યો? MS ચાંદ. 23,018. ફાઇલ તરીકે ના બની. બે કેસમાં છો ને ભાઈ તમે? કયા કયા? 23-18 અને બીજો કયો? 44-18. 44-19. હા, બંનેમાં છે જેપી ગોહેલ. એકમાં HM વડોદરા.
તમે સ્થાનિક સાહેબ, જગ્યા 19 છે ને 84 84 मोहम्मद अली अली सुलेमान चांद 60 नौकरी एफएसएल रिटायर निवृत्त हाँ जूनागढ़ फोटो बोले खुदा पूछे પીપી આવે પછી લેજો રહેવાનું ક્યાં જુનાગઢ जी બસ આટલું કરી નાખો બીજામાં એ જ રીતે 44 માં ફાઇલ કરી નાખો આંખને ઉપાડી 44 માં એક્ઝામ્શન અરજી આવશે અને આમાં પણ એક્ઝામ્શન અરજી આવશે હા. એસબી રાઠોડ તમારી એક્ઝામ્શન અરજી આપી દો આરોપીની એક્ઝામ્શન અરજી આપી આમાં રવિ વિરમ જોડ આવ્યા છે રવિ વિરમ જોવો જોઈએ પોકાર વખતે નથી આયા આપી દો આવે છે. પેલામાં એક આંખ છે આંખ કારણ આપી દો 23,000 માં કયો આંખ આવ્યો 23,000 માં છે ને એક્ઝામ્પશન ને 84 જુબાની ને 85 આવશે 85 કરજો હમ. અને એ જ રીતે પેલામાં કરી નાખો તમે બેસો હવે પીપી આવે એટલે લઈ લે પીપી ક્રોસ કેસ છે કોઈ આજે ના. નથી બીજા કોણ આયા છે અકબરી એ પણ એફએસએલ વાળા ઈ છે આપણે 18 19 18 અકબરી કોણ તમારું નામ સરનામું લખાઈ લો સેશન 18 19 આંખ બે આંખ આવશે ને આમાં ખત્રી નું કઈ નક્કી નથી એનડી ખત્રી અને અરભમ મોઢવાડિયા બાકી રાખો ને હમણાં આવે તો હંસાબેન અરભમ અને નામ લખી નાખો. સરમણ નાગા અશ્વિન હંસા રમેશ અરભમ. અકબરી અકબરી 36 વર્ષ નોકરી એફએસએલ ગાંધીનગર હા પછી બસ 3 સાક્ષી અત્યારે આપણી પાસે એક પેલા ડોક્ટર મકવાણા આવ્યા નથી આવે રસ્તામાં બસ હવે આપ બેસો પીપી આવે એટલે શરૂ કરીએ હા એનજે જાડેજા લાવો આરકે બોસનું લાવો અનિલ દેસાઈ તમારે આપી દેવાની દલીલો આજે લાવો આપી દો શું થયું સાહેબ થોડો સમય આપજો કારણ કે મારા મોટા ભાભી છે ને ઈ એને એટલે તમે આજે દલીલ નથી આપતા આપું જ છું. આપી દો ચલો રાજેશભાઈ તમે શરૂ કરી દો લાવો એમ ફાઇલ આપી દો મેઇન પુરાવાની ફાઇલ આપી દો તમે અરસપરસ એકબીજાને દલીલો આપી દેજો એટલે એકબીજાને જોવું હોય જોઈ શકે બરોબર ઓકે
આ તો ગઈકાલે વિરાણી આપી ને. હવે આજે અચ્છા આજે આજની એ આપે છે, આજે એ નવો આંક પડશે. આ પુરાવાની છે ખાલી. ખાલી આપણે જોવા આવ્યું. વેરી ગુડ. ચાર્જશીટ ની નકલ મારે જોઈશે એક બાર બીજી અંદર પોલીસ પેપર્સ માં પડી હોય ને બીજી હા તો કાઢી આપો ને મને, એક્સ્ટ્રા પડી હોય. સારી કંપનીમાં સારા જોઈશે આ. આ બધા એના આપલી છે એફએસ ની ફાઇલ જુદી રાખી હતી. ઓકે. That is a far from truth. હવે તમે કેટલા આરોપી તરફે આપો છો આ દલીલ? પૂંજારામાં અને લાખારામાં, બરોબર? ઓકે, વેરી ગુડ. રેકોર્ડેડ આંખ પાડ દો. રેકોર્ડ કરીને આંખ પાડ. નેક્સ્ટ આવતો. હવે આમની રાજેશભાઈની જે લિખિત દલીલ હતી ને આપો મને. એટલે આ બોલે એક ગઈકાલે. ના આ તો રામાણી આરકે બુચ ની એની આગલી મુદ્દે આપેલી. હા ભાઈ અહીંથી આગું લઈ લેજો. હું સાહેબ થોડી વાર બીજી કોર્ટમાં જાઉં, રાજેશભાઈ દલીલ કરો. સંભળાતું નથી માઇક માં બોલતો. He is attending other court, then he will. કેવું વાંધો નહીં, જાઓ. તમારે હવે ઓરલ આજે કરશો કે ટાઈમમાં જોઈએ તમારે? રામાણી કહેતા હતા ગઈકાલ વાળા પેલા, હા વિરાણી શું કહેતા હતા એ આવી ગયા? ઓકે. એ વિરાણી પેલા ભારદ્વાજ તરફે આવતા હશે. ઓકે. આમની આપો રાજેશભાઈ ની દલીલ છે. પ્રોસિક્યુશન ની નથી જોઈ અત્યારે. આમની રાજેશભાઈ ની આપી. ગ્રીન પેપર માં જશે. ગ્રીન પેપર આ જોયું સૌથી પહેલી અમને આપી એની પહેલા આપી. તમે લેખિત દલીલો આપી ને મુદ્દા કઈક ટાઈપ કરીને? જી જી આપી દીધું. હા રિસીવ કરાવી લીધી પીપી. કયો આંખ પડે જોઈ લો. પ્રોસિડિંગ તમે જુઓ ને, મેં જોઈ છે એમાં જુઓ છો છેલ્લે છે ને.
તમે પ્રોહિડિંગ જુઓ ને, તમે લખ્યું હશે ને. ચોથી તારીખમાં જોવો ને, 4th મે માં આપી. આગ છે આપણી પાસે. ના આ તે દિવસે નહીં, એક તમે એમ કીધું કે હું આમાં બાકી હતા. આ બધા એક્સરે ની પાછળ બાંધી લે દેખાતી પાછળ બાંધી છે. 560 આંખ 560. 560. લઈ જાઓ. આમાંથી આ કાઢી લો ભાઈ તમે. આ દલીલ જુદી કરી નાખો. હવે નહીં. આ દલીલો ત્રણેયની ફાઇલ એક કરી નાખો. એટલે આખી ફાઇલ ખેંચી નાખો. એની ખત્રી ભાઈ આવી ગયા. એને કે એક્ઝામ્પશન આપવાનું જ આપી દો તમારા આરોપીનું. 2 સાક્ષી આવેલા છે એમાં. આવી ગયા. તો આ 2 દલીલો એમાં પેલા મૂકી દો. ફરિયાદીની છે ને એમાં સુધી બની. તમે કેસલો કોઈ આપ્યા છે? કેસલો આપ્યા ના નથી નથી આપ્યા. એ આજે એ બધા એકના એક 3 વખત ના આપશો. કદાચ તમે મૂકો એ પેલા મૂકશે ને પેલા મૂકશે. એટલે એક જ આપશો ચાલશે. કોમન કેસલો આપી દેવો ચાલશે. જી હા બસ. એની એટલે બધાને ખોટી ઝેરોક્સો બગાડવી ના પડે. યોર નથી રાઈટ. અને એની માટે ખોટા કાગળિયા બધા કરવા ના પડે. ઝેરોક્સ લાવો હવે પુરાવાનું કામ અહીં મૂકી દો. બોલો હવે. સાહેબ એક વાર રામદેવ ગેરાજ હતો ને આવી ગયો 2 નંબર તો ચાલશે પ્રેઝન્ટ કરું. આ તો ઈ સિવાયના એની અરજી ના આપશો. બાકીના રિપોર્ટ આપી દો. બધા જ આરોપી હારે. બાકીના નથી આ એની અપાવડાવો. કઈ જરૂર નથી મારે એકેની. જે યસ બોલો. Your Honor, in all there are 4 different cases are being tried by the honorable court in a common way. The cases are consolidated and accordingly at exhibit 151 the honorable court was free to frame the charge against the all accused. બરાબર છે. 151. While opening the case, Your Honor, on a previous date, I have drawn the attention of the honorable court that if we look to the charge itself, 151, it may require, Your Honor, that there are some error of either giving number or the fake narrator in the first paragraph of the charge. The honorable court may kindly look into, and if required, Your Honor, the attention of the prosecutor is also required to be drawn with. Your Honor was pleased to consider that part on very first day. And if Your Honor, that is the case put in the charge framed against the accused, is not original version of the prosecution case at all. It is a case of the prosecution, Your Honor. What I વાક્ય રચના વાંચો તો પછી ફક્ત 5 આરોપીનો ચાર્જનો ચાર્જ ફરમાયો એવું લખ્યું છે. Your Honor, that is in બાકીનાનો ચાર્જ ફરમાવતા નથી પણ બધાનું પાછી વિગત લખે છે છેલ્લે. એમાં થયું શું છે કે any incident when
the continuation of the incident is being parted in two Ah, different incidents. The first part, which is the paragraph 1, as I understand, Your Honor, is not a case of prosecution. What is narrated in first part of the charge. The first part of incident suggestive, I'll read, Your Honor, the complaint and the deposition of the witnesses, then Your Honor will convince that what I want to convey to the Honorable Court. I may be permitted, Your Honor, to just read the version of the complainant. Then Your Honor will be able to know that why I am putting weight on this part. Is at Exhibit 218, PW1. Where in first paragraph of chief examination, Your Honor kindly read like this. exhibit. Exhibit 1218, PW1. બસ બરાબર છે. Your Honor. Just after narration of initial honor, the date is concerned, the time is concerned, there is no question. But this part, Sanjna Athek Vaya, after leaving 3, 4, 5 lines, Sanjna Athek Vaya se te vakte રામદેવ રાજસિંહ ઓળેદરા અમે બેઠા હતા ત્યાં આવ્યા હતા અને તેઓ ગાળો બોલતા હતા. This is what the case of the complainant as well as the witness of the incident. Then Your Honor, he further say, એ વખતે રામદેવ રાજસિંહ ઓળેદરા અમે બેઠા હતા ત્યાં આવ્યા અને ગાળો બોલતા હતા જેથી અમે તેને ગાળો બોલવાની ના પાડી, જેથી અમે બેઠા હતા ત્યાંથી એ જતા રહ્યા હતા. This, the first part of actual prosecution story is ended here because Ramdev Rajsi, who is alleged to have, Your Honor, be present there, have led the place after having some verbal quarrel in a filthy language. That is what the prosecution case is. Now, Your Honor, may kindly read, Your Honor, the charge. Tomo so and so, then in all 4 accused person. નીચે લખ્યા મુજબ ફરમાવું છું કે તમો આ કામના આરોપીઓએ તારીખ 14/1 ના રોજ મકર સંક્રાંતિના રાત્રે 8 વાગે 12 જણ ભરાના વારે બેઠા એટલા સાહેબો 12 જણ એટલા બેઠા હતા. તેમાં એક દસમ કરી ઓટલા ઉપર બેઠા હતા. તેમાં તમો આરોપીઓ પૈકી આરોપી નામ રામદેવ ઉર્ફે કાલો રાજસિંહ ઉપરોક્ત ઉપર લોકો એટલા ઉપર કોણ કોણ બેઠેલ છે તે જોવા, જાણવા અને ચકાસવા ત્યાંથી પસાર થયેલા અને 12 જણને ઉપરોક્ત સાહેબને ગાળો દેવા લાગે. Your Honor, the first part of the prosecution story, which is narrated in the charge, as if there are 4 accused persons, among which one of the person is Ramdev Rajsi, who is named, and said, Your Honor, that as if he was rather there to make a survey of the person, those who are sitting there, is never a case of the prosecution, Your Honor. So the first part, as per the prosecution story, is not consonance with the charge framed at 151. What will happen, Your Honor? That once the person who has left the place, after having some quarrel or some verbal exchange of word, as if that 4 persons, those who are named, are not, Your Honor, a person so far as they were present or they knew about, Your Honor, the incident happened with the Ramdev Rajsi. So basic contradictions will remain with the deposition of complainant that what he put a case is never a case, Your Honor, put by the prosecution while framing charge at all. And then, Your Honor, the added word કે તમે લોકો બેઠા છો એની તપાસ કરવા અને કોણ કોણ બેઠા છો, ક્યાં બેઠા છો, is never, Your Honor, a case of the witnesses. That is another contradiction. The starting point of the incident. Why I am, Your Honor, taking Your Honor time? That here I will have to convince the Honorable Court that the case put by complainant Jethabaya, he is a man who has taken deep interest just to justify
a man belongs to one group and he came with the story. કઈ જરૂર નથી. He came with the story like this, Your Honor. If Ramdev Rajsi and other four persons were shown to be, Your Honor, taking part in that verbal quarrel, it goes totally against, Your Honor, the prosecution story. That is first submission. Then, Your Honor, the another part which has started, perhaps the part which is important to consider while appreciating the આ evidence. મુદ્દો આપે ક્યાં આપની દલીલમાં કઈ બતાવે છે? Your Honor, no, I have verbally, Your Honor, at first sitting, I have drawn the એ attention. orally આપે કીધું. એટલા માટે કીધું સાહેબ કે it can be it will be open for the honorable court at this stage even and for the state to draw the attention that whether they are going to make any submission about the charge which is required to be altered with or to amend with or to drop it. These are three options, Your Honor, which were there till I have started my submission finally. એટલા માટે આપ નામદાર કોર્ટનું ધ્યાન નથી, એમને કીધું એ વખતે પણ નથી આપે કરવા આપે માંગતા. આપે એ પણ કીધું તું સાહેબ નથી કરવા આપ માંગતા. નામદાર થાય, કોર્ટે એમને એ પણ કીધું હતું પણ just એટલા માટે મેં that issue was kept open because these are the stages at which some powers are available with the court, so I will have to draw the attention first. I cannot take advantage of. So after the hearing, the court can think fit that it is necessary Honor, to amend the charge, then then- I will pass the necessary order. Your Honor, may pass. Prosecution close the eyes. That is what I already stated. But Your Honor, Number of case prosecution not taken the least- care of the case of prosecution. Your Honor, but that is why I should not be a person who will take advantage of this, Your Honor, that as if I am traveling with the same story which is put on paper, though it is not the prosecution case. For that purpose, Your Honor, I am taking Your Honor time. Then, Your Honor, the second part, which is actual a main part of the prosecution story. Before it, the Honorable Court rather appreciate the version of the prosecution as the case put in the Exhibit 151. સંસાર કાગળ લાવો, stable. One important point, Your Honor, may kindly be noted. That as every criminal trial has got different facts and circumstances under which, Your Honor, the evidence produced should be considered and appreciated in light of facts which is put by the prosecution. બરાબર. Your Honor, the date of the incident, as it is mentioned, is 14th of January 2007. Admittedly, as per the prosecution case, the alleged incident said to have been happened at 8 o'clock night. As in every criminal trial, the time of incident is a factor in light of the evidence of the witnesses. And so I'm putting weight on it that this is a case of night incident and it is not a case of broad daylight. That is the almost admitted position on record. If that be so, they are supposed to come with the story that witness or witnesses have got an opportunity either to observe every part of the incident, just like Your Honor, they were in position, and what their justification to look into the incident at every point of time, it becomes important that whether
prosecution have come with a story that though it is a case of night or the night incident is there suggested, there was sufficient light which was available at the place where incident happened. I read, Your Honor, the chief examination again of Mr. Jethabhaya. That part of the story. That is on page 2 of the deposition of Jethabhaya, that is Porbandar exhibit. What he narrated in that paragraph, starting point of the incident till, Your Honor, he was shifted to the hospital for the further treatment. That is what this story put or narrated in paragraph 2. અમો આરોપીના કેસની ફરિયાદ પક્ષના કેસ મુજબ આવું છે એમ જી સર. એવું કહો છો ને? Yes, sir. તો That અહીં is the તમારી correct- દલીલમાં એવું લખ્યું Yes, છે sir. કે અમો આરોપીઓ તરફે અરજ કરવાની કે અમારા કેસની ટૂંકમાં વિગત નીચે મુજબ છે. નીચે મુજબ છે. અમારા કેસ means the પણ allegation તમારા made કહેવા against. પ્રમાણે પણ ફરિયાદ પક્ષના કહેવા પ્રમાણે આવો ચાર્જ છે, Ah, yes. પણ તમે એવું normally- નથી લખતા ક્યાંય. Your Honor. The charge framed against us. હવે આવું નથી લખતા No. તમે. આ તો તમે No. That is the case against us, Your Honor. ફરિયાદ Naturally, પક્ષના no, we'll have to put, Your Honor. પણ એવું લખવું Like પડે your- ફરિયાદ પક્ષના Like, Your આક્ષેપ Honor. મુજબ અમારી સામે આવો કેસ છે. હા, અમારી અમારી સામે સામે આવો અમારો- કેસ છે. અમારી સામે આવો હા. કેસ છે. That is what, ફરિયાદ પક્ષના I'll- કહેવા મુજબ તમે નથી એડમિટ કરતા, Your Honor, પણ ફરિયાદ પક્ષ આવું કહે છે. Your Honor, that is what I want to તમે say. નથી Your Honor. લખતા. I'll correct it. Your તમે Honor. એમ કહો છો કે અમારી સામે અમારા કેસની વિગત આવી I છે. will add, Your Honor. અમારા કેસ means અમારી સામેનો કેસ, હા, Your Honor. અને એ ફરિયાદ પક્ષના કહેવા મુજબ એ ફરિયાદ પક્ષના કેવા not as મુજબ? per the Your Honor, theory of the Your accused, Honor is right. as per the prosecution side એમ. Your Honor may kindly Ah, accept, once we have denied the charge, પેલું થાય admission. we denied the charge at initial stage. હા, એટલે કે અમારી સામે આવો આક્ષેપ છે. Accept. That Yeah. is what I have tried to assess the honorable court to know the facts first, by way of facts. I was on the point, Your Honor, that whether Jethabhaya in paragraph 2 of the deposition have come with a case that this incident, when it has happened, there was any source of light was either observed by him, or he has told, or he has informed the honorable court that this is the position under which I was in position to see every accused person as well as the progress in the incident બરાબર. is not stated. In entire evidence Your Honor, the first, એક જ પેરાની I'm chief બરોબર. examination entire માં- જુબાની આખી ચીફમાં ક્યાંય નથી કહેતા. Your Honor, it could have said, Your Honor, he could have said in this part of the incident. જે બનાવ વખતે એને બનાવનું નેરેશન કર્યું સાહેબ ચીફ એક્ઝામિનેશનમાં, એ વખતે એ કહી શકતા હતા કે there was sufficient light and this was the source of light. The sufficiency, insufficiency and the source of the light is one of the important factors. While appreciating the evidence of a witness, that whether it is his case or not. And this interpretation, even if after appreciating the evidence, Your Honor, goes to suggest that he kept silent on a very material point about the source of light which was supposed to be there if it was the incident happened at 8 o'clock night. If that be so, I will just by in a practical way, who were there, એમના પોતાના કહેવા પ્રમાણે, how many persons or the individuals were there at the spot when incident happened?
બોલો બોલો. Yes, Your Honor, I'll tell you. There were 12 numbers of people. As per the prosecution story, they were sitting on the just adjacent to Your Honor, the house of Eva Arjan. That is the case put by the. So they were 12 in number, and other 8 persons as per the prosecution case have come on the spot, and there was an incident which was started and ultimately completed at the same place. That is what the prosecution story. So now, આ લાઇટ નો મુદ્દો આપે આપની દલીલમાં કઈ કીધું છે? Your Honor, I have narrated in a sense that this man is not, Your Honor, giving deposition which can be acceptable in light of the proposition of the law. I'll read, Your Honor, if Your Honor permits. એટલા માટે સાહેબ મેં શરૂઆતમાં કીધું હતું કે I will just elaborate the submission or the point of argument to satisfy the honorable court that why I have come up with a case that these are the witnesses, those who are not only the point of interestedness, I will come to it, but basically, even in any circumstance, any witness who want to justify his own deposition about observing the incident in fact of this case, એટલા માટે આપનામદાર કોર્ટનું ધ્યાન દોરું છું કે 12 જણા ઈ લોકો બેઠા હતા, 8 જણા અમે હતા, એવો પ્રોસિક્યુશનનો કેસ છે સાહેબ. So there must be minimum 20 people engaged while incident was in progress. That is what the prosecution story is. તમે આ મને એને લાઇટ નું કીધું નથી. Your Honor, નથી તપાસમાં કીધું, એવું કીધું નથી કીધું. પણ આમાં આપની મુદ્દામાં બતાવ્યું છે Yes, Your Honor, કયા પેજ I have put, I have questioned, Your Honor. આપના કયા પેજ ઉપર Your Honor, I'll see લેખિત it. દલીલમાં કયા પેજ ઉપર? Your Honor, I'll read, Your Honor. I may be permitted to read this part. These are the point of, Your Honor. I'll search it out from the written argument, but નથી આમાં at this stage, ક્યાંય દેખાતું એવું નથી. તમે I હોય would, તો બતાવો એટલે જ હું આપને પૂછું. Your Honor, the written argument is for the purpose of notes of argument where why this witness. આ પોઈન્ટ તો લખો ને. Your Honor, કે મારું આ તકરાર છે. Your Honor, that is what my submission, Your Honor, may kindly be noted હા. while considering the submission on my part. હમ. That if that be so, it is the duty of the prosecution first. Suppose, Your Honor, nobody has argued about this. Then what is the prosecution case first? We cannot, Your Honor, jump to any conjecture that in spite of Jetha deposits in the paragraph 2 of the GP examination, and admittedly the incident is of night incident, why he has not kept or why he has kept silent about the source or availability of the light at the spot. It's an omission which goes to the root of the case and suggestive of that he was got hardly any the possibility to either observe the part of incident or to identify the actual assailant, which is, Your Honor, who has participated. And why I am clear, Your Honor, that it is never a case of the complainant Jetha Bhaiya while he was admitted in the hospital. No history was delivered by this witness. Just as I am consonant with the, Your Honor, the point of argument,
Your Honor, मैं कह 15 પાનામાં આની ચર્ચા કરી છે આ સાહેબની जी सर, 12, 13, 14, 15. जी सर, હા 12 ની 10 થી પાન નંબર 10 થી પાન નંબર 9 પછીથી 218 ના સાક્ષીની તપાસ जी सर, વિગત લખી છે બધું. એમાં આપણે મુદ્દા જે લખ્યા છે जी जी जी, એમાં એ લાઈટ વાળું કઈ લખ્યું છે? ना ना नहीं નથી लिखो, લખ્યું, હા, नहीं लिखो, નથી લખ્યું. नहीं लिखो, બટ બસ જ્યારે પ્રોસિક્યુશન નો બેઝિક કેસ એવો ન હોય કે લાઇટ ક્યારે હતી અગર તો કઈ હતી, then they are not subjected to cross examination. I should not be, Your Honor, putting my case or to prove my case up to hilt. It is the prosecution duty of the prosecution to put his own version, and his version itself become doubtful on a point like this, Your Honor. Vis-a-vis is not, Your Honor. We are also not, Your Honor, in would submit unless and until some independent evidence suggestive of that actually he has witnessed the incident and whether he was in position to identify the accused or not. એને માટેના સાહેબ સ્વતંત્ર જે દસ્તાવેજો આવે સામાન્ય રીતે જે ક્રિમિનલ ટ્રાયલમાં જે આમાં પણ આવ્યા એમાં સાહેબ ડોક્ટર સીમાબેન પોપટિયા, who is examined at exhibit 347, who has treated this injured Jetabhaya in the hospital at first point of time. કઈ Your Honor, આ દલીલમાં ક્યાં તમે બતાવ્યું? 347, આપની દલીલમાં ક્યાં ચર્ચામાં બતાવ્યું છે? 300 સીમાબેન વાળું. હા. હાજી. એટલે હું ત્યાં જ જોઉં ને એની હાજી, હાજી, તમે સમજી ગયો. કીધું હોય તો પછી મારે લખવું ના પડે. સમજી ગયો. એ તો તમે અહીં લખતા નથી ને બીજી દલીલ કરો તો પાછું બીજી લખવું પડે નહીં તમને. પણ સાહેબ, એ તો I will have to elaborate the argument. એટલા માટે તો સાહેબ આપનો હા, સમય પણ લઈએ એ છે. જ હું કહું છું કે તમે એટલે. મુદ્દા લખીને આલો પછી એના ઉપર ચર્ચા કરો, પણ મુદ્દા લખતા નહીં, નવો મુદ્દો કાઢો ચર્ચામાં. No, એવું નથી. this is not due, Your Honor. It is on record. જે વસ્તુ છે એ એનું તરફ આપનું ધ્યાન દોરીએ છે અમે. પણ એ આપના કે- આપના તકરારી કે- મુદ્દામાં હોવી જોઈએ ને આમ. સાહેબ સીમાબેન નું હું હા, તો એટલા માટે હું બતાવી દઉં સાહેબ. સીમાબેનની ચર્ચા કયા પેજ ઉપર કરી છે કરું આપણે? કરું 317. 317. તમે તમારા મુદ્દા લઈને જ ચાલો, એમાંથી એ પ્રમાણે જ આગળ ચાલો તો હું જોતો જોઉં એમ. નકર તમારા લિખિત મુદ્દા ને તમારી મૌખિક દલીલો આમ જુદું જુદું ના થવું. એસપી જેઠાને કેટલી વાર લાગે એ પૂછી લો, કારણ કે સાક્ષી 3-4 બેઠા છે. ડિફેન્સ એવિડન્સની ફાઇલ જુદી બની છે, બચાવ પક્ષનું સાક્ષી 2-3, હા, અને એનું દસ્તાવેજ ઉપર આપણે ફરિયાદો ને બધું રજૂ થયું ને આંખ પડે. હા, બિલકુલ.
દલીલ ને અલગ કરી નાખી. હા. ત્રણેય દલીલ ને વિથ પ્રોસિક્યુશન ચારે દલીલ અલગ કરી અલગ એમ. મેં નક્કી કરી નાખ્યું. તમારી દલીલની સોફ્ટ કોપી હોય ને તમારી પાસે છે છે તો અમને આપજો, હજી એટલે મારે લખવામાં એટલી સરળતા રહે. યોર ઓનર. પેન But I- હોય તો આપજો, અમે કોપી લઈ લઈશું એની. હાજી. બરાબર. I was on the point, Your Honor, that the deposition of Seema Ben, because we will have to read, Your Honor, that important witness like Dr. Seema Ben. In paragraph 82 of the written submission, Your Honor, may kindly see. And I will read, Your Honor, that part of the prosecution witness. Deposition paragraph 12 of Seema Ben. ક્યાંથી શરૂ થાય છે સીમાબેન? Seema Ben નો સાહેબ શરૂ થાય છે પાના 34 ઉપરથી. 34 ઉપર. ક્યાંથી વાંચો? 75 પાનું. પાની 34, પાનું 34. હા, પાનું 34 મારી પાસે છે. યોર ઓનર, એ પેલું કોષ્ટક આપેલું છે ને સાહેબ, હા, એમાં સામે એનો એક્ઝિબિટ અને પીડબ્લ્યુ નંબર અને કેટલા જણને એને તપાસ્યા છે એનો વિગત અને એક્ઝિબિટ જે એમએલસી સર્ટિફિકેટ ના જે એક્ઝિબિટ આપ્યા છે આટલા બધાને એને તપાસ. એના નંબર કોષ્ટકમાં લખેલા છે. અને એના અનુસંધાને સાહેબ આ તમે હોસ્ટાઇલ ને એવું લખેલું છે. જે હોસ્ટાઇલ છે પીડબ્લ્યુ. હા, સીમાબેન. યોર ઓનર, હવે સીમાબેન નો જે એવિડન્સ છે સાહેબ, એ પેરેગ્રાફ 12 માં in the chief examination. Seema-Ben, Your Honor, is exhibit 347 in a paragraph 12. આ પંચનામા ઉપર આંખ ક્યાં લખ્યો છે? પડતી છે આની ઉપર આંખ ક્યાં લખ્યો છે? હા, આંખ બસ 326. 347 સાહેબ છે. આંખ લખવાનું કઈ રીતે લખો એ સમજણ નથી પડતી. એમ ખબર જ ના પડે એવું લખે. 347 paragraph 12. Paragraph 12. ને રિટર્ન આર્ગ્યુમેન્ટમાં એનો રિલેવન્ટ પેરેગ્રાફ છે ને સાહેબ, એ પેરેગ્રાફ 77 છે, પાના 35 ઉપર. What is paragraph 12, Your Honor, as it is an evidence, we'll read, Your Honor. તે તારીખે રાતના 8:15 વાગે જેઠાભાઈ ભયાભાઈ રહેવાસી ઉમરો સટલા જુબેલી વાળા સંબંધિત પોલીસ યાદી વગર વિના સારવાર માટે લાવેલા અને દાખલ કરવામાં આવે. તેણે હિસ્ટ્રીમાં એવું જણાવેલ કે તેમને રાતના ચાકુ વડે માર મારેલ છે. તેઓને તપાસતા છાતીના ડાબીના ભાગે એટલી કેવિટી ડીપ ઈજા હોઈ શકે અને હી વોઝ બીંગ ટ્રાન્સફર ટુ જામનગર અને એનું મેડિકલ સર્ટિફિકેટ તૈયાર કર્યું સાહેબ, એ આંક 353 થી કર્યું.
That certificate is at 353. Injuries of assault. There is nothing, Your Honor, being noted or being informed to the doctor that by whom he has received injury, one. And he did say that he has received only one injury. That is what the deposition of Dr. Simaben Popatia. We are reading, Your Honor, this part of evidence that whether witness, as it is of the incident of night time, and he kept silent about disclosure of a person, those who are either in number or by name, is not stated by Jethabhaya at that point of time. તમે પેરા 81 માં લખ્યું તમારી ડાયરી? Your Honor. એ વાત ખરી નથી કે પેરા 20 માં ક્યાં છે એવું બેને? તમારી દલીલનો પેરા 81 વાંચો. હા, એ તો વાંચ્યું મેં. હા, એ તમે એમ લખ્યું કે પેરા 20 માં એવું કોણ કહે છે? ડોક્ટર કહે છે. પેરા 20 માં. 20 માં. એની જુબાનીમાં પેરા 20 માં કહે છે. Your Honor. હા, હવે એની જુબાનીની પેરા 20 વાંચો. પેરાગ્રાફ 20, પેરાગ્રાફ 20, Your Honor. હા, આપ વાંચો. પેરા 20 વાંચો. Your Honor. એ વાત ખરી છે કે તમામ એમએલસી માં 22/1/7 તારીખ છે જે મારા હસ્તાક્ષરમાં નથી. આ તારીખ પોલીસે જ્યારે એમએલસી સર્ટિફિકેટ આપેલ છે તે દિવસની તારીખ છે. આટલું લખ્યું છે. યોર ઓનર. એમાં તમે એમ કહો છો કે પેરા 20 માં એમ જણાવે છે દલીલમાં કે એકવાર એવા એની હિસ્ટ્રી બાબતે કીધું છે. એવું ક્યાં પેરા 20 માં હિસ્ટ્રી નું કઈ છે જ નહીં. પેરેગ્રાફ 20 માં નથી કીધું. હા, પેરેગ્રાફ 12. તમારે પેરા 81 વાંચો. એમાં એમ કહો પેરા 20 માં આમ જણાવે છે. પેરેગ્રાફ 20 માં સાહેબ જે વાંચ્યું એ પ્રમાણે લખાયું છે. એ વાત ખરી છે કે તમામ એમએલસી ના 22 તારીખ લખેલ છે તે મારા હસ્તાક્ષરમાં નથી. તે મારા હસ્તાક્ષરમાં નથી. પોલીસને મેં સર્ટિફિકેટ આપેલ છે એ તારીખ લખેલી છે. તારીખ છે. વાત ખરી નથી કે અભા અર્જુન પૂરી એ પછી ક્યાંથી આવે 20 માં? એ પછીના પેરામ છે. યોર ઓનર, that is the denial in the by the witness. 20 માં જે લખેલું છે Your પેરા 21 માં છે. Your Honor, Your Honor, Your Honor is right. તો તમે જે દલીલમાં હું હોધું તો મને મળવું તો જોઈએ ને પેરા 20 માં. In all, we are reading the evidence for that. પણ એમ નહીં ભાઈ, તમે હું લખવા ગોથે ચડી જાય એવી રીતે દલીલો આપો. એવું કરી રીતે થાય એમ તમારે લખવું પડે. I am here to court to read the evidence. પણ તમે લેખિત મુદ્દા કરો એમાં તો તમારે પરફેક્શન હોય ને. Your Honor, Your Honor, કે તમે પેરા 20 માં લખેલી વિગત but it is not. માં 21 હું ગાલ દો. It is not out of. મળે ને. It is not out of record, Your Honor. May kindly see. એમ That is a question of record. જવાન થાય ને કે આ વસ્તુ લખી છે કે એ મારે તમને બોલાવવાના લખવા જવું તારે. ના, એટલા માટે એની પાછળ છે એટલે તરત ધ્યાન ગયું. આજે પણ માની લો કે ચોથા પાંચમા પેરામ લખ્યું એના પછી Your Honor, ક્યાંથી શોધવાનું? ના, એવું હોય તો સાહેબ અલગથી પેરેગ્રાફમાં લખ્યું હોય. પણ આ ડોક્ટરનો પોતાનો કેસ જે મૂક્યો છે, પણ આપ વિટનેસ આપ ચોકસાઈથી લખો છો કે પેરા 20 માં આમ કહે છે, તો પેરા 20 માં જે લખ્યું છે એનાથી વધારે તમે 20 માં બતાવો. Your Honor, that may be, Your Honor, that is in paragraph 21, but ultimately she denied. પછી She denies. હા, બરાબર. She denies પણ ultimately. એ પેરા 20 માં નથી ડિનાઈ. Your Honor, એ 21 માં છે. Your Honor is right. એમ. Your Honor is right. Your Honor is right. તો તમે જે આમાં જે લખ્યું છે ને હું રેકોર્ડમાં જોઉં એટલે મને એ જ પ્રમાણે મળવું જોઈએ. Your Honor. તો જ હું કામ કરી શકું સરખું. નગર 200 પાનાની દલીલ 3-4 જણની ભેગી થઈ. હવે એમાં જો બધા વકીલે આવું લખી નાખ્યું હોય તો હું લખવા બેહું ત્યારે શું થાય દશા મારી? પણ સાહેબ એમની આપ સાહેબ જયારે પણ લખશો ત્યારે એવિડન્સ
પણ એવિડન્સ તો હું જોઈશ, પણ તમારી એટલા દલીલના માટે- અનુસંધાનમાં હું જોતો જઈશ. પણ એટલા માટે તો દલીલના અનુસંધાનમાં હું શોધું તારે ના મળે એ જગ્યાએ. સાહેબ ઓરલી હું આપના નામદાર કોર્ટને નોટ કરાવું કે આ ધીસ આર પણ- ધી કેસ પુટ બાય ધી ડોક્ટર. એનાથી સાહેબ કોઈ આરોપીના નામ તો આવી જવાના નથી, જે નથી એ નથી. પણ આ મારે તમે- નામદાર કોર્ટને જે આઈ વિલ ટુ સેટિસ્ફાય ધી ઓનરેબલ કોર્ટ ઓન ધીસ પોઈન્ટ that whether Dr. Popatia, who has produced the certificate of injured Jethabhaya, I am on the evidence of Jethabhaya at this stage. Did he say that anything was informed by Jethabhaya કે એની ઉપર જે માણસે હુમલો કર્યો કહેવાનું કહેવાય છે, assault નો history આપી, whether he was in position to identify or whether he was known person or not is not there in the on record. And that is considered to be one of the most important circumstances, that he injured did not inform the doctor who has treated him about the incident which has happened, in which manner in which he received injury and by whom. એ ન કીધું હોય સાહેબ, then it is a version first disclosed to one independent agency like doctor. એનું અગત્યતા ઈ છે સાહેબ, અને એટલા માટે નામદાર કોર્ટમાં હું ધ્યાન દોરવા માંગુ છું. તમે જોઈ લો. જી. હવે આ સાક્ષીને પૂરા કરી દઈએ, ત્રણ I'm ચાર sorry. આ પીપી આવી ગયા છે એટલે I'm sorry. સાક્ષીને છૂટા કરીએ પહેલા. આઈ એમ સોરી. તમે તમારી દલીલ વેરીફાઈ કરી લો કે આવી રીતે બીજી માં કઈ આડું અવળું હોય તો જોઈ લો તમે એમ કે ભાઈ 21 માં તમે આપણે આપીએ ને કહો છો એ એમાં જુદી વસ્તુ છે. એટલા માટે. એવું ન થવું જોઈએ. તમે ના. તમારી જુબાનીઓ જોઈને અંદર લખો કે 20 માં પેરા 20 માં લખ્યું તો 20 માં હોવું જ જોઈએ એટલું, પણ એના પછીના પેરા. 21 નો અંદર એમ. 20 માં ન અપાય એમ છે. ચલો ભાઈ, કોને મૂકવા છે તમારે સાક્ષી? સીમાબેન પોપટિયા. એક સાક્ષી તમારામાં છે. હવે જેઠવા આવે એટલે લઈશું અમે. આજે છે. બરોબર, આ એક બેઠો છે. હા હવે કરો. લીલી પાણી લાવો થોડું. હા. હા બરાબર. એ ઇનિશિયલ કરો તમારી. તમે સુધારો કરો તો ઇનિશિયલ તો કરો. લો, આપો. જ્યાં સુધારો કર્યો થાય કરેક્શન કરો, સહી કરો. હવે લેખિત દલીલ કોઈની બાકી ના રહી મારા ખ્યાલથી, બધાની આવી ગઈ. બધાને આવી ગઈ. બરાબર, ઓકે. ભાઈ પીપી ઓફિસમાં કહી દેજે એક સાક્ષી છે તમારો બેઠો છે કે. હા ચલો. લાવો ભાઈ, ઇનિશિયલ કરી દીધી આપે. લાવો. યસ. હવે આમાં આપ કયા પેરા ઉપર લઈ જાવ છો? કહો. એટલે કે 12 મેં વાંચ્યો આપની પાસે લાસ્ટ જુબાનીનો કે જુબાનીનો પેરેગ્રાફ 12 વાંચતો હતો હું સાહેબ. આ કહો. ડોક્ટર ડોક્ટર 317 347 સોરી 347. અહીંયા આગળ ભાઈ એક પેલી આ તારી પાસે સેરોટેપ હોય ને તો અહીં લગાડી દે. આ સડી ગયેલા કાગળો ફાટીને કટકા થઈ જાય. સેરોટેપ માર દે અહીંયા આગળ. છે અહીંયા આગળ. લાવો.
એટલે એટલું તો બચે આપણી પાસે. નગર ફરીથી વાંચતી વખતે હમ બધું કટકો થાય. કાતર કેવું રાખો ને. યસ 347 347 PW 38. આમાં શું પછી જુબાનીના દરેક પાને પર આંક નથી લખ્યા, ખાલી સાહેબ નંબર આવે. પેલા પાને જ ખાલી આંક લખવાની. ના, એટલે તકલીફ શોધવામાં એમ થાય છે. સાઈડ નંબર લખે ને, સાઈડ નંબર ઉપર કોર્નર ઉપર લખેલા છે. બહુ ઝીણા 38 ઝીણા બરાબર ને? અક્ષર, આવી ગયું ઝીણા અક્ષર. 38. ડોક્ટર સીમા 38 યસ સર. પેરા 12. પેરેગ્રાફ 12 વાંચ્યું સાહેબ આપની પાસે. હા અને આ 353 થી એમણે મેડિકલ સર્ટિફિકેટ જેઠાભાઈનું રજૂ કર્યું છે. 352. 353 સર. હા 353 પણ છે. બરાબર. The important part, what I was arguing, that once the independent evidence of a doctor suggestive of that MLC papers when it was prepared, the victim never discloses the name of the accused person, માઇક manner in which your honor he is being assaulted, and number of accused person, if at all, involved in so-called assault. What he has stated is કે મારી ઉપર હુમલો થયો અને ચાકુથી થયો. આ સિવાયનો કોઈ પણ હકીકત જે પ્રોસિક્યુશનના કેસ પ્રમાણે ની કોઈ વિગત સાહેબે આ દર્દી આપી નથી. એ આપની દલીલમાં કયા પેરામાં બતાવ્યું છે? આ મુદ્દો ઉભો કર્યો છે. હાજી, દલીલનો કયો પેરા? 83. હમણાં છે. 82. જોઈ લો સાહેબ. પણ મતલબમાં we have raised a point. પણ એ ક્યાંક હોય ને આપની દલીલમાં. કે આમાં છે સાહેબ. એટલે તમે આપની દલીલ પહેલા પાનાથી ચાલુ કરો ને તો એમાંથી પછી જે લાગુ પડતું એ આ જુબાની બતાવો તો સલંગમાં આવશે. નહીં એટલે મને એનો કે તમે પહેલા પહેલું પાનું લો, પછી દલીલનું 57મું પાનું લો, 45મું પાનું લો, તો પછી એનું કારણ શું છે સાહેબ કે વિટનેસ પ્રમાણે પ્રોસિક્યુશનનો કેસ જેવી રીતે સાહેબ મુકાણો હા. મારી સામે કયો પેરામાં તમે બતાવી હા બધું? 82 ના પેરેગ્રાફમાં. નામ નથી આપે એ જ તે ને? નથી આપ્યા. ઓકે યસ. That is તમે your- ભાઈ મને બતાવી દીધું જી સર. તમારી દલીલના પેરા 81માં આ લખેલું છે. યોર ઓનર, મેં એટલા માટે બસ કે આઈ એમ ટ્રાવેલિંગ વિથ અકોર્ડિંગ ટુ પ્રોસિક્યુશન કેસ હા, એ મેં માર્કિંગ કર્યું તમારી દલીલમાં. Oblige, બરાબર Your આવી ગયું. જે આપની પાસે હાઉ ધી પ્રોસિક્યુશન કેસ પ્રોગ્રેસ બાય વે ઓફ ધેર ઓન એવિડન્સ. સપોઝ કોઈ માણસને ઈજા થઈ તો ઈજાની જગ્યા અંગે, એના સમય અંગે અને ઈજા થયાની વિગત અંગે એણે જે પહેલી વખત પોતાનું નિવેદન આપ્યું એ આ ડોક્ટર સીમાબેન પોપટિયા પાસે આપ્યું. એનું અગત્યતા એ છે સાહેબ કે એ નિવેદનમાં ઇફ હી ડિડન્ટ ડિસ્ક્લોઝ એનીથિંગ અબાઉટ યોર ઓનર એસોલ્ટ made by a person to whom we can able to identify. Yes. એટલે લેક ઓફ ઇન્ફોર્મેશન, એટલે જે આરોપી એમાં સંડોવાયેલા છે એનું નામ નથી, પ્લસ ઈ વસ્તુ છે સાહેબ ઈ આઈડેન્ટિફિકેશન ઓફ એક્યુઝ માટે પણ ઇક્વલી રાધર ત્રણેય દર્દીએ નામ નથી આઈ એમ ઓન ધ પોઈન્ટ ઓફ જેઠાભાઈ યોર ઓનર, પણ because he is a complainant. અચ્છા He is a complainant. ભાઈ એવું આપની દલીલમાં એવું લખ્યું છે કે જી, ત્રણેય દર્દીએ નથી આપ્યા નામ. નથી, જેમાં નથી આપ્યા એના ત્રણેયને પૂછ્યું સાહેબ, હા પણ એ ત્રણેય દર્દીનો બેઝિક કેસ શું છે સાહેબ હમ કે એ લોકો ઉપર 8 જણાએ હુમલો કર્યો. હુમલો કરેલો છે. હવે આમાં નંબર ઓફ પર્સન જયારે ડિસ્ક્લોઝ ન થયા હોય, હું સમજી શકું સાહેબ
કે બધાને કદાચ માની છું કે સાહેબ નામ ના આપે, પણ when they come with a case કે it was a case of joint assault committed by 8 person, 7 or 8%. એમ તો 7 or છે 8 ને, person. એમ તો કહેવાય. But then it was natural because your honor, there is nothing your honor on record કે એ માણસ ન કહી શકે એવી સ્થિતિમાં. I understand કે જે માણસ ન કહી શકે એવી સ્થિતિમાં હોય તો બરાબર છે, પણ સીમાબેને પોતે કીધું છે અને that is the case paper કે હિસ્ટ્રી આપી પણ હુમલા નહીં આપી અને ચાકુ નથી હુમલો થયો એટલી આપી. બીજી આ હકીકત જે એના પ્રોસિક્યુશનના કેસથી વિરોધાભાસી એટલા માટે આ હકીકતથી સાબિત થાય છે કે જો સાહેબ એ લોકોનો કેસ એવો હોય કે 8 જણે મારી ઉપર હુમલો કર્યો સાહેબ, એ 8 જણના નામ કે એના ડિફરન્ટ વેપન એ અંગેની જયારે વિગત આમાં ન આવી, પણ આપણે એવું સ્વીકારી લઈએ કે 8 જણાએ એની ઉપર હુમલો કર્યો છે. When he received a single injury by nature of one single weapon, એને થયો છે ઈજા થઈ છે ચાકુથી થઈ, અને કેસ એનો એવો છે સાહેબ કે એની ઉપર 8 જણાએ હુમલો કર્યો. Not a single injury even found by the doctor while treating Jethabhaya. Clearly, the evidence of the doctor suggests that these men have never received injury, a single injury only, and no other injuries were found on the body of Jethabhaya. Does it? એટલે એ દલીલ તમે આમાં ક્યાં લખી કે 8 જણે હુમલો કર્યો છે એવું હિસ્ટ્રીમાં કઈ જણાવ્યું નથી? નથી. એવું તમારી દલીલમાં ક્યાં ક્યાં એમ લખ્યું? નથી, પણ તમે દલીલ તો લખતા જ નથી ખાલી. પણ history પર સાહેબ એનો પુરાવા તમે તો એની વિગત જ લખો છો. પુરાવાનું ધ્યાન દોરી દો સાહેબ. ઈ તો હા, my written submission is of points of argument. પછી એને સાહેબ રિટર્ન સબમિશન જયારે પોઈન્ટ ઓફ આર્ગ્યુમેન્ટ આપીએ ને એમાં સીમાબેન પોપટિયાના પુરાવાનો ઉલ્લેખ કરીએ, પછી સાહેબ એની શું અસર છે એ તો ઓરલ આર્ગ્યુમેન્ટમાં જ કહી શકે ને સાહેબ. તો આ તો મારી પાસે હતું જ તે ને કે આ સીમાબેન આ પેરામાં આમ કે છે, તો છે જ તે મારી પાસે જુબાનીમાં. પણ that is પણ on એ which બાબતે તમારો we rely on. હા we want to suggest હા કે આ એવિડન્સ છે. કે હવે એની એના પૂરા એની રૂબરૂ કોઈ સાક્ષીએ હિસ્ટ્રી આપી જ નથી 8 જણની, પણ નથી એટલે આપી. ખોટો કેસ છે એવું તો કંઈક તમે દલીલમાં લખો. પણ એટલે સાહેબ એને ઓવરઓલ ધી એવિડન્સ ઇઝ નોટ એક્સેપ્ટેબલ એવું તો અમારું સબમિશન છે. પણ આઈ કેનોટ ગીવ યોર ઓનર ઇન્ડિવિજ્યુઅલ case where this case is not acceptable. I am submitting કે સીમાબેનના પુરાવાથી આ માણસ ઉપર 8 જણાએ હુમલો કર્યો હોય એવો પુરાવો આવ્યો નથી, અને એણે જે પુરાવો આપ્યો છે 8 જણે હુમલો કર્યો એ હકીકત સીમાબેનના સર્ટિફિકેટથી ખોટી સાબિત થાય. That is what our submission is. એમાં સાહેબ ડિટેલ તો હોય, પણ તમે ખાલી જુબાની ડિટેલ આપો છો. પણ- તમે એ બાબતે જે તમારી દલીલ કરો છો હાજી કે અહીં આ જુબાનીમાં આ ડોક્ટર રૂબરૂ આ સાહેબોએ દર્દીઓએ કંઈ કીધું નથી નથી. એટલે ફરિયાદ પક્ષનો કેસ ડાઉટફુલ થાય Yes, છે, Your Honor. એવો મુદ્દો તો લખો તમારી દલીલમાં. But Your Honor, that is what I am submitting now કે આ હકીકત આવો પુરાવો છે, પણ એ હકીકતનો પુરાવા ઉપર અસર શું થાય એ તો સાહેબ orally I should elaborate it before the honorable court. એમ તો આનો That is option the નથી. purpose. આ તમે મૂક્યું એ તો મારી પાસે છે જ, પણ સાહેબ એ આપની પાસે છે એનાથી જ અમે લખ્યું છે. પણ એની તમારી ઉપર- મેં એમાં સાહેબ એવું લખ્યું છે. દલીલ કરવાની દલીલના મુદ્દા તમે મને લખીને આપો કે મારી આ દલીલ છે ને એના સમર્થનમાં હું આ ડિપોઝિશન ઉપર આધાર રાખું છું. પણ ડિપોઝિશન વાંચવાનું એટલા માટે વાંચીએ ખરા આપણે, પણ પણ then તમારી એ બાબતની જે રજૂઆત હોય તો કોઈ જોઈએ. પણ ઇફેક્ટ તો એવી હોવી જોઈએ ને સાહેબ કે જે પુરાવો સાહેબ સજેસ્ટ કર્યો અમારી સામે એ પુરાવો એટલા માટે ખોટો છે એટલે માની શકાય નહીં. તો એમ. આમાં તમે એક પણ દલીલ નથી લખી, તો ખાલી પુરાવો જ લખ્યો છે. પૂરા પણ પુરાવો લખ્યો એને તમે એસેસ કરીને તમે પણ તમારી સાહેબ દલીલ તો કરો ને કે સાહેબ આ પુરાવો આવો આપે છે એટલે આ બાબતે તો કઈ કહેતો નથી, પણ તો સાહેબ- એટલે ડાઉટફુલ થાય. ક્રોસ એક્ઝામિનેશનમાં જે વસ્તુ લખી હોય સાહેબ અમે સજેસ્ટ કરી હોય એ અંગેની રજૂઆત આપની પાસે કરવાની થાય ને સાહેબ. પણ તમારે થોડી સાહેબ દલીલના મુદ્દામાં તો આવે ને. દલીલના મુદ્દામાં સાહેબ પુરાવો તો લઈ દો. વિટનેસ સ્ટેટેડ બિફોર કોર્ટ ઇન સચ Your Honor, એન્ડ ધેરફોર my in nutshell, મેં નામદાર કોર્ટમાં જે લેખિત રજૂઆત કરી છે એ પુરાવાના મુદ્દા અને દલીલના મુદ્દા ઉપર જેની ઉપર અમે મૌખિક આર્ગ્યુમેન્ટમાં આધાર રાખીએ છીએ એવા હેતુ સાથે આપની પાસે આ મૂકી છે. એનો હેતુ એવો છે સાહેબ, because oral argument is necessary and it's a must to explain and to elaborate, Your Honor, the argument
પણ એ તો વંચાવડાવો તમે મને મૌખિક કરો તારે, પણ તમારા દલીલના મુદ્દા તમે શું કહેવા માંગો છો એ તો તમારે લખીને આપો અંદર હંગાતે. એનો પેરેગ્રાફ 84 છે સાહેબ, રિટર્ન આર્ગ્યુમેન્ટ નો, એ જે આપ સાહેબ કહો છો, ઇફ ઇટ ઇઝ સેટિસ્ફાઈડ ટુ ધી ઓનરેબલ કોર્ટ, આઈ વિલ રીડ 84. અને ડોક્ટરની તપાસ જોઈએ તો તેમાં દર્દીને દર્દીઓએ જે હિસ્ટ્રી આપેલ છે તેમાં નિવેદનથી વિરુદ્ધની હિસ્ટ્રી આપેલ છે, તેમજ કહેવાતા આરોપી દ્વારા હાલના દર્દીઓ હું એ પૂછું છું આપને, 84 માં છે સર, હું એ જ પૂછું છું કે તમે એ બાબતે દલીલ શું કરો છો? 84 માં હા એમ તો એ હું પૂછું છું. તો પણ સાહેબ 84 માં જે છે એ આપનામદાર કોર્ટ પાસે મૌખિક રીતે એટલા માટે કહેવાની જરૂર છે કે એની ઇફેક્ટ એવી છે કે ધીસ મેન ધો he is not in able to rather than position that involvement of any accused person. એટલે ડોક્ટરના પુરાવાથી આ સાહેબનો પુરાવો વિરોધાભાસી છે, એના દસ્તાવેજથી વિરોધાભાસી છે. That is what we have submitted, and I am, Your Honor, explaining that why this is being written in the written argument. સવાલ એ છે સાહેબ કે if a person who is interested in the prosecution, આ જેઠાભાઈનું સ્ટેટસ છે સાહેબ, ત્યાં લગીની વાત છે કે જેઠાભાઈ is a complainant. According to our suggestion, we have suggested, narrated in the argument or also in the evidence, કે આ જેઠાભાઈ સાહેબ, when one of the accused person was released on bail by the Honorable Gujarat High Court, he is a man who has represented, rather put a application before the Honorable Supreme Court for cancellation of bail. Your Honor. હવે તમે ભાઈ 3 વાગે કહી દો, 5 મિનિટમાં તો જુબાઈ થશે. 3 વાગે આવી જાઓ તમે. ડીજીપી 3 વાગે આવી જાઓ. 4 વાગે તો પતાવી દો. 4 વાગે આવો તમે ભાઈ. હા પહેલા આવ્યો તો પતી ગયો. તમે હવા 11 આવ્યા એટલે બેવું પડે. જાઓ 4 વાગે આવી જાઓ. એ લોકોને 3:15 બોલાવી લેજે. Since inception, Your Honor, our case is that Jethabhaya is a deeply interested witness. He is a member of a group or a gang who were working just to see that we, by any virtue of effort, should be involved. And that is why, Your Honor, there is all amuk case ma sahib, we can suggest that he is a man of having an interest in the prosecution. જેઠાભાઈ ગેંગસ્ટર છે એમ કેવું છે? Gangster, and this man was a member also, Jethabhaya. એનો પુરાવો જ્યારે જોઈએ સાહેબ, અને એનો પુરાવો સાહેબ મેડિકલ એવિડન્સથી કન્સિસ્ટન્સ ના હોય, આ એડિશનલ ફેક્ટર છે એમાં. માત્ર ઇન્ટરેસ્ટેડ છે એટલા માટે નહીં માનવો પુરાવો નહીં, પણ આ માણસ ખાસ રસ લેનાર એટલા માટે સાક્ષી છે સાહેબ કે he has prepared the cancellation of bail application by way of, Your Honor, representing before the Honorable Supreme Court. જેમાં અમારો નામદાર ગુજરાત હાઈકોર્ટે એ ગેંગસ્ટર છે, એની સામે ગુના નોંધાય છે, એનું ચારિત્ર શંકાસ્પદ છે એમ કેવું છે. યસ સર, એન્ડ ઇક્વલી એવો માણસ કે જે સામાન્ય જ્ઞાનથી અગર તો કાયદાની અસરથી અગર તો એના પડવા પરથી લાઇકલી જે એની ઇફેક્ટ છે એનાથી અજાણો તો એવો કહી શકે એવો આ સાક્ષી નથી. આ સાક્ષી એવો છે કે જેણે ક્રિમિનલ પ્રોસિક્યુશન ફેસ કર્યા છે, ક્રિમિનલ પ્રોસિક્યુશનમાં પાર્ટિસિપેશન કરેલું છે, એન્ડ હી હેઝ રિપ્રેઝેન્ટેડ, યોર ઓનર, બિફોર ધી ઓનરેબલ સુપ્રીમ કોર્ટ. એન્ડ એ કેસમાં પોતે પિટિશનર છે સાહેબ જેઠાભાઈ. એટલે અમારું કહેવાનું એવું છે કે વન્સ ધી એવિડન્સ ઓફ ધીસ નેચર ઓફ ઇન્ટરેસ્ટેડ વિટનેસ suggests that he is not a man, Your Honor, who is telling truth and nothing but the truth. એવો કહી શકાય એવો પુરાવાનો એનો જે હેતુ છે એનો એ એવો છે કે he is trying to add number of witnesses, those who are
taking interest against his own group. એટલે એક કરતા વધારે માણસોને સહેલાઈથી આરોપી બનાવી શકાય એવી બુદ્ધિમત્તા વાળો આ વ્યક્તિ છે. આ કોઈ રસ્ટિક વિલેજર નથી કે કોઈ કન્સેશનને પાત્ર નથી જે એવી સ્ટેટસ છે વિટનેસીસના એમાં, બલકે ઇટ ઇઝ અધરવાઇઝ ઇટ ઇઝ ઓન રેકોર્ડ કે આ માણસે લીગલ બેટલ પણ લડી અમારી સામે. He wanted to see that my bail should be cancelled, and wherein he did not file any counter affidavit when it is being shown to the Honorable Supreme Court કે આ લોકો છે ખરેખર they are having a gang of this name and they are interested. એવું જ્યારે કહેવામાં આવ્યું એનો અર્થ એ થાય સાહેબ કે પ્રોસિક્યુશનમાં they are taking deep interest to see that additional accused at any point of time can be involved. એટલા માટે ડોક્ટરનો પુરાવો અગત્યનો છે કે જ્યારે એણે પોતે ત્યાં કોઈ નામ ના આપ્યા પણ પાછળથી સાહેબ બધાના નામ આપ્યા અને એવી રીતે આપ્યા કે જેમાં એક સાથે 8 માણસો એની ઉપર હુમલો કર્યો હોય, એને એવા પુરાવાને કોઈ પણ સ્વતંત્ર પુરાવાનો કે ડોક્ટરનો કોઈ સમર્થન નથી મળતું. That means that uncorroborated testimony equally contradicting his own version with the evidence of independent doctor makes the evidence of this complainant highly doubtful and becomes, Your Honor, their veracity is also challenged. કે તમે કયા હેતુસર આ કામ કર્યું છે, અગર તો શું કામ આમાં સાક્ષી થયા છો, એ અંગેના બધા પુરાવાના સજેશન મૂકવામાં આવ્યા and that is being almost, Your Honor, supported by the record of the Honorable Court. It's not nothing, Your Honor, new or imaginary. અમે કોઈ દુશ્મનાવટ અનુમાન કરીને મૂકેલી નથી હકીકત. આ કેસ એવો છે જેની આ ફેક્ટ છે એ બીજા કરતા જુદી છે કે આમાં એડમિટેડલી રેકોર્ડ ઉપર એવું આવ્યું છે કે ધીસ ઇઝ ધી complainant who is deeply interested only because he is a member of the another gang wherein the shadow, like Your Honor, the leader of the gang was also accompanied from very inception. Prosecution ની સ્ટોરી એવી છે સાહેબ કે જે જગ્યાએ બનાવ બન્યો ત્યાંથી હોસ્પિટલ ગયા, હોસ્પિટલથી બીજી હોસ્પિટલ જામનગર ગયા, ત્યાં સુધી જે the leader of that gang, Your Honor, he was accompanied. And that point of time, કાં તો સાહેબ હું મને ઈજા થઈને મને ડોક્ટર પાસે લઈ ગયા અને મને કોણે માર્યું છે મેં ન કીધું, then chances of having prompting from the person who was attending the same proceeding in the same premises like hospital is bound to be, Your Honor, to take an interest to see that the other person as many as possible being involved in the crime. That is, Your Honor, the fact of this case is different from all other criminal trial. Appreciation of evidence must be in light of the fact suggested by the prosecution. એના આધારે સાહેબ ઈ પુરાવાનું મૂલ્યાંકન થવું જોઈએ. એ હેતુથી સાહેબ આપ નામદાર કોર્ટમાં હકીકત અમે રજૂ કરવા માંગીએ છીએ. વાત એ છે સાહેબ કે મેં નામદાર કોર્ટમાં કીધું એ પ્રમાણે rivalry is suggested, it is on record. Suppose 14/1/2007 રોજ જે લોકો એક ચોક્કસ જગ્યાએ ઓટલા ઉપર બેઠા એમ એનું પોતાનું કહેવાનું છે. If that is so, the purpose of sitting is not disclosed. Why they were there and why they allowed themselves to sit. If one, Your Honor, possibility is that it may be a coincidence. Then on that day, it is not their daily routine. I can understand. Suppose they are attending some place to go together, some function is there, then they are go together, we can understand. But just to sit on that place, Your Honor, એક ઘરના ઓટા ઉપર 12 જણા એક સાથે તે દિવસે સાંજે બેઠા હતા, આવો પ્રોસિક્યુશનનો કેસ. Then what is the purpose? If at all it is a coincidence, all the status of the witness becomes not natural. એ ઘર કોનું છે? Rather the main person of the other gang. એને પુરાવામાં આવ્યું છે ફરિયાદ પક્ષના ઓલા એ લોકોના માણસનું છે, માણસોનું. અગર તો એને જે કોઈ હારે સંબંધ હતા, સવાલ એ છે એમાં અર્જનનું છે એ તો ધેટ ઇઝ ધેર. એ સાહેબ એમાં એને પુરાવામાં છે, પંચનામામાં પણ લખેલું છે.
But what I want to suggest, that the status of the witness on that day does not become the status of rather the natural witnesses. હું મારા ઘર સામે કે મારા ઘરના ઓટલા ઉપર બેઠો હોઉં, then it becomes natural. પણ મારી સાથે બેઠેલા 11 જણા શા માટે બેઠા રહે? અગર તો શું કામ બેઠા? That becomes coincident, and that makes the evidence of that witnesses becomes a chance witnesses. They are not nature. Their presence are not routinely, Your Honor, be there at the spot. Though they claim, હું મારા ઘરમાંથી બહાર નીકળું ને હું બનાવ જોઉં, then I am a natural witness. હું મારા ઘર આગળ બેઠો ને બનાવ જોઉં, natural witness. But all other persons, those who are coming from different places, got together, Your Honor, on that particular point of time, takes out, Your Honor, the very nature of or the status of witness as natural, be there, present at the spot at the time of incident. That takes out, Your Honor, the status of the witnesses as a natural witness. Then, Your Honor, what is their cases? Again, 12 જણા જે જગ્યા ઉપર બેઠા, એ જગ્યા ઉપર 8 માણસો એવા આવ્યા કે જેમાંથી એક માણસે ફાયરિંગ કર્યું. That is the starting point of the incident according to witness. It was indiscriminate firing. It was number of shots were fired, and not a single person out of these 12 persons have received any injury by means of firearm. No injury. એની ઇફેક્ટ શું છે સાહેબ? કે 12 જણા બેઠા હોય, એમાં એવા હેતુ સાથે આવેલા માણસો આવ્યા કે જેણે આ લોકોની ઉપર હુમલો કરવો હતો અને મારી સામે 149 નો ચાર્જ લઈ ગયો, એવા માણસો આવ્યા. એમાંથી એક જણે ઇન્ડિસ્ક્રિમિનેટ ફાયર કર્યું અને એક પણ માણસને ઈજા નથી. તો મરી કોણ ગયો? મરી ગયા છે સાહેબ. He is an intervener. Just while quarrel was in progress, it is the case of the prosecuting witness that he intervened, and where he received knife injuries. Your Honor, જે ન માની શકાય એવો પાર્ટ છે પ્રોસિક્યુશન નો આ છે કે મેં ઇન્ડિસ્ક્રિમિનેટ ફાયર કર્યું અને હું 149 નો એક મેમ્બર હોવા છતાં મેં એક પણ માણસને ગોળી વાગે એ રીતે ગોળી મારી જ નથી. It is not acceptable, Your Honor, in a natural course. કોઈ પણ સ્ટોરી જ્યારે કોઈ પણ હકીકત સાહેબ નામદાર કોર્ટમાં મૂકવામાં આવે, એ સામાન્ય સંજોગોમાં સ્વીકારી શકાય એ પ્રકારની હોવી જોઈએ. એને કારણે થયું શું સાહેબ કે મેં આપને કીધું એ પ્રમાણે, if source of light is not there and somebody got, Your Honor, he fired a shots and nobody has received injuries. Apart, fire થયા પછી what would be the natural conduct of anybody? એ માણસ છે, એ માત્ર બાયપાસર્સ છે, ત્યાં ઉભો રહેલો માણસ છે. પણ આ લોકો એવા 12 માણસો હતા કે જેની સામે ફાયરિંગ કર્યું સાહેબ. 12 માંથી કયો માણસ એવું નક્કી કરે કે આપણે 12 માંથી કોઈએ આટલું ફાયરિંગ થયું છતાં જગ્યા ઉપરથી હટવું નહીં? એટલે જ ના વાગ્યું, હટી ગયા. યોર ઓનર, નેચરલ શું છે કે ફાયરિંગ થયું એટલે અમે ભાઈ ભરાવ કરતો ઉભો થોડો ને માર ખાવા નીચે બેસી જાય કે કરે ને. એક પણ માણસનું એવું કહેવાનું નથી કે ફાયરિંગ ના આટલા ઇન્ડિસ્ક્રિમિનેટ ફાયર થયા પછી 12 માંથી કોઈ પણ માણસ ત્યાંથી ભાગ્યો હોય અને તેમ છતાંય એને ઈજા નથી થઈ. I can understand કે પેલો શોટ ફાયર થાય ને એમ કે ભાઈ પછી તો અમે ભાગી ગયા, then other shots may not have been, Your Honor, in position to have received injuries. But it is not their case. That makes the evidence unnatural. Your Honor, what is natural witness or incident? Natural is this. અને નામદાર સુપ્રીમ કોર્ટે કેસમાં કીધું કે બનાવ જ્યારે કોઈ વિગત સાક્ષી આપે ત્યારે manner in which he makes or put a case should be naturally acceptable. That must be the instinct of the very appreciation of evidence. 10-12 જે લોકો મારવા આવ્યા છે, સૌથી જે ન માની શકાય એવી હકીકત, આ જે એક મેં મુદ્દો કીધો એક ઈ છે. બીજું ઈ છે કે who were there? They were member of unlawful assembly. That was prosecution case. એમાંથી જે માણસ ફાયરિંગ કરે એને ફાયરિંગ કર્યું, કોઈને ઈજા નથી. Then what he must have done it? ફાયરિંગ કરનાર માણસ શું કરે?
either he continue with the firing or he would have gone away. બેમાંથી એક. એ પણ નહીં. એ ફાયરિંગ કરનાર વ્યક્તિએ આખા બનાવ દરમિયાન ફાયરિંગ કર્યા પછી what he has acted, where he has gone, nothing is being stated. That is a case where somebody is added. અને હું એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત કરું છું કે જ્યારે ફાયરિંગના શોટ નથી લાગ્યા એવા 150 ના તોમતનામું ફેસ કરતા વ્યક્તિને જાણે કે એને કોઈ એક્ટ કર્યો જ નથી એ રીતનું સેલ્ફ સ્ટેટસ આપવામાં આવ્યું. બીકોઝ ઇફ નોબડી ઇઝ ઇન્જર્ડ, યોર ઓનર, ડેફિનેટલી he is not responsible to cause any injury. But fact remains that after that even what he has done, મારી આગળ પિસ્તોલ હોય, હું ફાયરિંગ કરું, મને તો ખબર નથી એ લોકો બારમાંથી કોઈને જાણે કે વાગવાનું જ નથી. તો સાહેબ I am a person who wants to make some distance in between. હું જેને મારું એને જેને વાગવાની છે એની વચ્ચે મારે અંતર રાખવાનું છે અને તેમ છતાં હું ઈજા કરી શકું એવા હેતુ સાથે એ માણસ ફાયરિંગ આમ લઈને આવ્યો હોય. Why should I go close to the person of victim like? Your Honor. 3:45 આવો આપણે પછી મળીએ, બરોબર? 3:45 આવી જાઓ. થોડુંક સાહેબ 15 મિનિટ લેટ રાખશો, કારણ કે આ બુધ સાહેબ તો ઉપવાસ કરે છે, અમારે જમવાનું છે. Yes. Your Honor. Yes, I am the point. હવે કયો પેરા આપની દલીલનો કાઢું? Your Honor. First, I will quote, Your Honor, the evidence. એટલે જે પોઈન્ટ ઉપર હું રિસેસ પહેલા આપની પાસે રજૂઆત કરી હતી. No, that he is a habitual offender and member of the gang, and therefore because he is interested to involve more and more person in this offense. Your Honor, then Your Honor, I was on the point that the prosecution case is that there was a firing at this. firing. એ પોઈન્ટ ઉપર હું આપની પાસે હતો. બીજા એમને ના વાગી, બીજા ત્રીજાને કોઈ- વાગી ગયો. કોઈને ઈજા નથી થઈ એનો ઓલો નથી, પણ everybody, suppose Your Honor, the one witness may have improved his version or may have take. હવે આ એ મુદ્દો આપે દલીલમાં કેમ બતાવ્યો છે કે ભાઈ ફાયરિંગ આટલું કર્યું પણ આ 12 માંથી એમના માણસોને કોઈને વાગ્યું નહીં, થર્ડ પાર્ટીને વાગ્યું એમ. કોઈને વાગ્યું નથી. નો થર્ડ પાર્ટી કોઈને ગોળી વાગી જ નથી, નથી વાગી. ચપ્પાથી મર્યો છે. હા એને એ કયા પેરામાં બતાવ્યું સાહેબ? ગોળી વાગી નથી. ઈ જે હકીકત છે ને ઈ ફેક્ટ ઉપર એટલા માટે કે when the charge is under section 149(302), that intention or the object of the assembly was to kill somebody. એ સાથે આવેલો માણસ છે એને એપ્લિકેશન 149 થી પેલા રિસ્પોન્સિબલ કેવી રીતે ગણવો એમ? સાહેબ કે ફરિયાદીને ગોળી વાગી જ નથી. નહીં વાગી અને એને માટે distance was required to be proved by the prosecution. આ કેસની હકીકત એટલા માટે જુદી છે કે એક જણ સાહેબ ફાયરિંગ તો નથી, ફાયરિંગ ની વાત ખોટી ઉપજાઈ કાઢી એમ કેવું. ઉપજાવી કાઢી અને ઉપજાવી
જ્યારે કોઈ કેસમાં 149 ના ચાર્જ સાથે આ હકીકત સાહેબ પુરાવા તરીકે રજૂ થાય, it has got the impact on the whole evidence, the nature of evidence, the credibility of the witness. હવે એ વસ્તુ તમારી આ દલીલમાં કયા પેરામાં બતાવી છે આપણે કે ભાઈ આ ફાયરિંગમાં કોઈને ગોળી તો વાગી જ નથી, તો ફાયરિંગ એની હકીકત ખોટી ઊભી કરી. એને ફાયરિંગ એનાથી ફરિયાદ પક્ષનો કેસ ડાઉટફુલ થાય. ફાયરિંગ કર્યું છે એવો એ લોકોનો કેસ છે. હા, એટલે એ જ રીતે તમારી કંઈક દલીલ હશે ને. ઈજા નથી થઈ એ હકીકત તરીકે નામદાર કોર્ટના રેકોર્ડ ઉપર આવેલી બાબત છે. પણ એ આમાં ક્યાં તમારી દલીલમાં ક્યાંય મુદ્દો બતાવ્યો ઉભો કર્યો? Nobody is injured by means of firing એવું લખેલું છે. ક્યાં આગળ? Therefore, the case of the prosecution is doubtful. એવું એને સાહેબ કયા પેરામાં વર્ઝન છે, એ વર્ઝન છે એઝ અ હોલ એવિડન્સ એઝ અ હોલ સાહેબ આપણે જોઈએ તો આ હકીકત છે એ સામાન્ય સંજોગોમાં વિટનેસની કોન્ડક્ટની દ્રષ્ટિએ પણ સ્વીકારી શકાય એવી નથી, બલકી પ્રોસિક્યુશનના કેસના મૂળભૂત રાધર ધી એલિગેશનની કોન્ટ્રાડિક્ટરી વર્ઝન છે આ. પણ એ તમે મુદ્દો તમારી દલીલમાં ક્યાં બતાવ્યો એમ મારે હું પૂછું છું આપને. પારા 20 માં સાહેબ હા, પાના 14 ઉપર ક્યાંક હશે ને, બસ એટલા બોલતો. પારા પેરેગ્રાફ નંબર 33 માં હકીકત કબૂલ કરેલ છે કે એ વાત ખરી કે અમારી પાસેના ફાયરિંગ આર્મમાંથી ફાયરિંગ કરી અમારી ઉપર ફાયરિંગ થયાનું બનાવ બાદ આ સમગ્ર પુરાવો ઉભો કરેલો છે. When the case of firing is not justified. એવું કબૂલ કરે છે કોઈ સાક્ષી? Your Honor, I have given a specific paragraph. You have mentioned in your Paragraph argument, written Yes. argument in para 20, 20. in para 33, Yes. it is admitted Your Honor, that it is true Yes, that Your we have it is nobody's અમારી case. પાસેના ફાયરઆર્મમાંથી ફાયરિંગ કરીને અમારી ઉપર ફાયરિંગ થયાનું બનાવ બાદ આ સમગ્ર બાબત ઊભી કરેલ છે. Yes, Your એ વાત ખરી છે એમ કોઈ કહે છે? Your Honor. એ વાત ખરી છે કે એવું જે લખવું છે એ વાત એને સાહેબ કદાચ ડિનાય કર્યો, પણ there is no case પણ about તમે- Your Honor receiving એમ નથી કહેતો. firing. તમે અહીં લખો છો ખોટું, તો પછી ખરી જ છે એમ કે ખરી કે કેમ લખો છો? એવું કોણ કબૂલ કરે? ઈજા નથી થઈ એની એટલા માટે એમ. પણ તો એવું લખવું પણ કે એ વાત કહે છે કે ફાયરઆર્મથી ફાયરથી અમને કોઈ ઈજા નથી થઈ એવું કબૂલ કરે છે. હાજી, હાજી. તમે તો એમ લખો છો કે પેરા 33 માં એ હકીકત કબૂલ કરેલ છે કે એ વાત ખરી છે કે અમે અમારી પાસેના ફાયરઆર્મમાંથી ફાયરિંગ કરીને અમારી ઉપર ફાયરિંગ થયાનું બનાવ બાદ આ સમગ્ર બાબત ઊભી કરેલ છે. આવું કોણ કબૂલ કરે છે સાક્ષી? વાંચું સાહેબ, પેરા 33 કોનો તમે બતાવ્યો છે એમાં? વાંચું સાહેબ. એ તો વિષય છે. અમે તો એને હમું તો સમાધાન થઈ ગયા જેવું જુબાની આપી કહેવાય. ના ના એવું નથી. હા, પણ તો તમે એવું લખો છો દલીલમાં એટલે જ પૂછું છું આપને. I look into it, Your Honor. I will see. I am on the point કે એક સાથે બધા સાક્ષીઓ પણ પેરા 33 તમે કોનો રિફર કરો છો? પેરા 20 માં પેરા 33 જુબાની કોની રિફર કરો છો? તમારા દલીલના પેરા 20 માં એ પણ લખતા નથી તમે કે પેરા આ સાહેબ પેરા એની જુબાનીના પેરા 33 માં આમ કે છે, એમ તો લખો. પેરાગ્રાફ 33 માં આ પ્રમાણે કીધું સાહેબ. હા, એ વાત ખરી નથી કે ફાયરિંગ નો તો તમે ખરી કે એમ લખો છો? એક મિનિટ સાહેબ આગળ વાંચો. હા. ફાયરિંગ નો સમગ્ર ઘટનાક્રમ પાછળથી બનાવની ગંભીરતા ઉભી કરવા એભાર્જને અને અમોએ બધાએ જાતે ઉભો કરેલો છે. એ વાત ખરી છે કે અમે અમારી પાસે ફાયરિંગ આર્મમાંથી ફાયરિંગ કરી અમારી ઉપર ફાયરિંગ થયાનું બનાવ બાદ સમગ્ર બાબત ઊભી કરેલી છે. એ વાત ખરી છે કે
એ વાત ખરી છે કે અમે અમારી પાસેના ફાયરિંગ કરીને અમારી પર ફાયરિંગ થયાનું બનાવ બાદ આ સમગ્ર બાબત ઉભી કરેલ છે. હા, એવું કબૂલ કરે છે. બરોબર એમાં છે સાહેબ. છે એવું. આવું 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 પણ જેમાં ફીટ પ્રોસિક્યુશન વકીલ હોય આવું Yes, yes, આવી yes. રીતે આવે. એવું આપણે કહેવું. Your Honor, એટલા માટે કે if he says yes to it, anything, પહેલા તો સાહેબ મેઇન એવિડન્સમાં આપણે we will have to concentrate on it, that whether this is a fact, even if narrated and stated by the witness, have got any corroborative evidence or not. એમ નથી, આ તો કબૂલ જ કર્યું છે એને. પણ સાહેબ એને કર્યું છે એ પણ બધા સાક્ષીનો એક સરખો કેસ, આ એકનો નહીં. ફાયરિંગ થયાનું તો દરેક જણે કીધું સાહેબ. ફાયરિંગ થયાનું કીધું, પણ આ તો એમ કે છે આખો કેસ પોતાનો ઊંધો વાળે છે. એ વાત ખરી છે કે અમે અમારી પાસેના ફાયર આર્મમાંથી ફાયરિંગ કરીને અમારી ઉપર ફાયરિંગ થયાનું ઊભી કરેલ છે. યોર ઓનર, એટલા માટે કે વી હેવ સજેસ્ટેડ, આ કેસમાં બન્યું એવું સાહેબ, એમાં ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર મિસ્ટર સર્વેની સાહેબ જુબાની થઈ છે આ કેસમાં. હું આપને કહી દઉં સાહેબ એ શું કામ પૂછ્યું છે એનું કારણ. એ નથી કેતો, પણ આવું તો કે આવું કઈક પણ એ વાત ખરી છે ના કે એ વાત ખરી નથી હોય એમ. પણ એ વાત ખરી છે, ટાઈપ થયું છે એટલે આપણે કઈ વાંચવાનું છે. પણ એટલા માટે સાહેબ મારે એ જ કહેવાનું છે કે માત્ર એ પૂછ્યું છે, અગર તો એને કાંઈ કીધું છે એમાં ભૂલ છે નથી, એમાં ઉતર્યા સિવાય હું આપના અંદર કોર્ટનું ધ્યાન દોરું કે આગલી લીટીમાં એમ કે છે, જો એની આગલી લીટીમાં તો એમ કે છે કે એ વાત ખરી નથી કે ફાયરિંગ નો સમય ઘટના પાછળથી ગંભીરતા ઉભી કરવા માટે ઉભો કરેલો. હા એવું કે છે પાછું આ આગળ કે છે. અને એ પૂછવાનું કારણ એવું છે સાહેબ કે આખા ઇન્વેસ્ટિગેશનમાં when the trial was completed, investigating officer Mr. સરવૈયા was examined આ કેસમાં. સરવૈયાએ સાહેબ એમની જુબાનીમાં સ્પષ્ટપણે કબૂલ કરેલું છે કે આ કેસમાં મુદ્દામાલ તરીકે મોકલવામાં આવેલી ફાયર આર્મ છે, it does not have any rather connection whatsoever with the ammunition which was sent for the examination. એનો સાહેબ મિસ્ટર સર્વેલ છે, આઈ થિંક એક્ઝિબિટ 46 થી એને તપાસેલા છે. એ વાત કહી છે કે મારી ફરિયાદ, મારા નામની ફરિયાદ જામનગરમાં ઉભી કરવામાં આવી છે. યોર ઓનર, એટલે શું છે? એ વાત ખરી છે. એટલે અમારો કેસ એવો છે કે ખરેખર ફરિયાદ અહીં લેવાની નથી. ઇટ ઇઝ બીંગ કુકડ અપ એન્ડ રિટર્ન એટ જામનગર આફ્ટર હેવિંગ અ ચાન્સ ટુ આઈધર prompt him with deliberation. Your Honor, the exhibit is આને જામનગર એ વખતે લઈ ગયેલા હતા, પછીથી જામનગર લઈ ગયા સાહેબ. એવો જામનગરમાં ફરિયાદ આપી એવો કેસ છે. એવો અમે સજેશન કર્યું. નહીં ભાઈ, એના ફરિયાદ કેસ જામનગર જ ફરિયાદ થઈ છે ને. Your Honor, that is not his case, Your Honor. તો Case is here, Your Honor. I read. ફરિયાદીની ફરિયાદ ક્યાં નથી? હું સાહેબ આપને કહું પહેલા સાહેબ મને આ એક આપના અંદર કોર્ટને વિનંતી છે કે મિસ્ટર સરવૈયાની સાહેબ જુબાની છે. How this firing incident is being cooked up. 46. Exhibit 46 છે. Yes, I am sorry. Side number 46. 385. Yes. હું સાહેબ આપના અંદર કોર્ટને આ કહી દઉં પેલા એટલે હોસ્ટેલ થયો એવું સાક્ષી છે. Your Honor, પાછળથી કોઈ હોસ્ટેલ જાહેર કર્યો છે ને? ના નથી કર્યો. તો કેમ આવું બોલ્યા? કરવાની જરૂર એ વાત ખરી છે કે બનાવ સમયે ગગુ રણમલ અને ગાંગા રણમલ વ્યક્તિ હાજર ન હોવા છતાં અમે સૌએ સાથે મળીને એફઆઈઆર અર્જનની સૂચના પ્રમાણે આવા નામો હાજર આરોપીઓને ખોટી રીતે દર્શાવેલા છે. Your Honor, impression is correct. While reading the evidence, આપના અંદર કોર્ટનું વાંચ્યા પછી જે હકીકત છે it is on record now. તો આવું કેતો તો હોસ્ટેલ થાય કર્યો કે કરવો પડે ને એને ફરિયાદ પક્ષે. હવે આ હાલના કેસમાં ગગુ રણમલ ને ગાંગા રણમલ આરોપી ખરા? ગગુ રણમલ ને
એ તો કોઈ છે જ નહીં આરોપી. આવું કેમ કેમ પૂછ્યું છે મને ખબર નથી પડતી. જે છે સાહેબ, ક્યાં છે they are shown, ગગુ રણમલ ને ગાંગા રણમલ ક્યાં આરોપી છે? that is number 4 and 8. ફોર તો ગજેન્દ્ર, હા ગગુ રણમલ Four- અને four પછી and પેલો seven. રામા રણમલ ક્યાં છે? That હા. is 4 નંબર તો ગગુ રણમલ છે, પણ પછી ગગુ રણમલ, ગાંગા રણમલ. હા ગાંગા રણમલ ક્યાં છે આમાં? હા એવો કોઈ નથી. તો તમે એવો સવાલ કેમ પૂછો? હા ગાંગા રણમલ તો છે નહીં ક્યાંય. તો એવું કેમ એવું કોણ પૂછે છે આવું એમ કે જે આરોપી નથી એને તમે ખોટો સંદેશ કેવી પૂછાય? Your Honor, kindly read, Your Honor, the FIR filed by the complainant Jethabhai. What exhibit 219? Hmm. ત્યારે ગાંગા માલદે with this particular weapon, માલદે રામાનો જોમાઈ ગગુ, આવું ફરિયાદમાં લખાવેલું છે. એટલે ગગુ રણમલ બરોબર છે, પણ પણ ગાંગા રણમલ નથી કોઈ. એટલે એક આરોપી પૂરતું જ આ પૂછ્યું છે તમે? હા, ગગુ રણમલ કે ગાંગા રણમલ મૂળ એક જ આરોપી એમ? નહીં, ગાંગા માલદે છે સાહેબ. પણ ગાંગા રણમલ તમે પૂછ્યો સવાલ, જેને પૂછ્યો એને કોણ ઉલટ તપાસ લે છે મને ખબર નથી પડતી. નકર આવી રીતે ના પૂછાય. જે આરોપી જ નથી ગાંગા રણમલ એવો એને ક્યાંથી પૂછો? ગગુ રણમલ જે આરોપી છે ગાંગુ, હા ગગુ રણમલ છે આરોપી, એનું પૂછાય કે તમે ખોટો ઉભો કર્યો છે. પણ ગાંગા રણમલ તો છે જ નહીં, ગાંગા માલદે છે. કોની ઉલટ તપાસ છે? અને આ ઉલટ તપાસ આવી થઈ તો પણ પ્રોસિક્યુશન ના સ્પેશિયલ પીપી અને હોસ્ટાઇલ નથી કરતા, ના, નથી કરતા. અથવા ફેર તપાસ નથી કરતા. એ હકીકત, એ આપની વાત સાચી. કે ભાઈ ગ્રીષ્મા જોશી છે વિથ પ્રોસિક્યુશન છે ને? એ ક્યાંક શીખ છે, she is Sikh. That is what we are being informed. ના કાલે તો આવ્યા હતા અહીંયા આગળ. તો આપને હા આજે તો જેતપુર જવાના હતા અચ્છા, તો તો આપને વકીલાતમાં. વધારે. શીખ નથી કઈ. કાલ આયા હતા અહીં દલીલ કરવા. પણ એ વિથ પ્રોસિક્યુશન દલીલ આપી ગયા છે તો એ શું એમને પૂછીએ ને, અથવા પીપી ને જેઠવાએ તો ચલાવી જ નહીં ટ્રાયલ, બધું પતી ગયા પછી આયા છે. હા, હા. હવે એમને તો પછી કદાચ વાંચી હોય કે શી ખબર, આવું મને એમણે ખરેખર એક્સપ્લેન કરવું જોઈએ કે સાહેબ આવું આવ્યું છે. પણ સાહેબ એની આર્ગ્યુમેન્ટ તો પૂરી થઈ ગઈ ને. આ પતી ગઈ, પણ એમણે આવું કોઈ એક્સપ્લેન નથી કર્યું મારી પાસે કે અમારામાં આવી ભૂલ થઈ છે, પણ એનું અમે એનું આ જગ્યાએ ક્લેરિફિકેશન કર્યું છે કે નહીં એમ, એવું એમણે દલીલ નથી કરતા. એ શું કરે છે? આપણે નોટિસ જ આપશું એને કે તમે આ ખોટો પુરાવો આપ્યો છે, કોન્ટ્રાડિક્ટરી, પરજરી જ કહેવાય આ તો બિલકુલ. Your Honor, that is the, in fact, we are હા arguing on record. એટલા માટે if any explanation is required or to be asked by to the prosecutor, I don't mind, Your Honor. They can ask for it, even by further arguing the matter. કારણ કે એમાં આ મુદ્દા એકમાં નહીં આવે, આવું એક કેમ કરતાં થાય? વધારે વાર આવે. આવી રીતે કઈ રીતે? કાં તો ટાઈપ કરવા વાળા અહીંયા આગળ જગલરી કરી છે કે જેમાં વિથ પ્રોસિક્યુશન આટલા ઇન્ટરેસ્ટેડ વકીલ લઈને માથાકૂટ કરતા હોય, લડતા હોય, એ આવો પુરાવો આપે તો કોઈ પેલો હોસ્ટાઇલ નથી કરતા પીપી, સ્પેશિયલ પીપી એને, કે કઈ ફેર તપાસ નથી માંગતા, But અને ultimately, આ જુબાની આવીને આવી We are ચાલી at જાય છે. we are at the stage કઈ of રીતના looking થાય? into આપણે હવે આપણે આમાં શું વોટ, એ તો કોર્ટ નોટિસ કાઢશે ને, સવાલ જ નથી. ફરજરી કરે તેને નોટિસ કાઢશું આપણે. જે થતું હોય. But ultimately, we are looking at the quality of the witness for the purpose કે જે બાકીના બનાવની જે હકીકત એને કીધી છે સાહેબ,
એ હકીકતને સમર્થન આપવા માટે બાકીના સાક્ષીઓ પણ એવી જુબાની આપે જે આપનામદાર કોર્ટમાં મેં કહી. That is about, Your Honor, the deposition of one that investigating officer છે સાહેબ, why that question was asked એના માટે. મિસ્ટર સરવૈયાની સાહેબ આમાં જુબાની થઈ કે જેને આ ફાયરિંગ વાળો જે ઇસ્યુ છે એના અનુસંધાને આ જુબાની છે, એટલા માટે હું આપના દોરું સાહેબ. He has specifically stated before the honorable court, the weapon alleged, Your Honor, was sent for the purpose of scientific examination. ચલો આગળ. Your Honor, I want to draw the attention of the honorable court that ultimately when scientific examination was done on the weapon said to have been involved in the crime was found negative. એ તમારા દલીલમાં કયા પેરામાં દર્શાવ્યું? Your Honor, that is I was carrying, Your Honor, with this investigation officer who is examined. નહીં આપની દલીલમાં લેખિત મુદ્દામાં ક્યાં બતાવ્યું છે વસ્તુ? હું સાહેબ આપને કહું પણ પેલા સાહેબ મારી જે વિનંતી છે આ છે કે શા માટે અમે એવું પૂછ્યું કે આ ફાયરિંગ નો બનાવ છે આખો ઉભો કરેલો છે. હા, પેરેગ્રાફ 48માં સાહેબ એવું કીધું છે મિસ્ટર સરવૈયાએ કે મારી 2005-6માં કીર્તિ મંદિરમાં નિમણૂક થઈ એવું બનેલ નથી, ગુનાની તપાસ મને એ વાત ખરી છે કે 402 તથા 403 વાળા પત્રો જોઈ હું કહું છું કે તેમાં મુદ્દામાલ પિસ્તોલ FSL-માં અનુક્રમે આટલામી તારીખે મોકલવામાં આવે એમ દર્શાવેલ છે. એ વાત ખરી છે કે મને ઉપરોક્ત મુદ્દામાલ FSL-માં મોકલવા તે અંગેનો અભિપ્રાય 8/396 થી મળેલો. એ વાત ખરી છે કે મેં મુદ્દામાલ FSL-માં મોકલે તેની મુદ્દામાલની પિસ્તોલમાંથી ફાયરિંગ થયેલ છે કે કેમ તેનો અભિપ્રાય પણ માગેલો હતો. એ વાત ખરી છે કે 397 થી જે અહેવાલ આવેલ તેમાં એવું જણાવેલ કે આ મુદ્દામાલ પિસ્તોલથી આ બનાવમાં કોઈ ફાયરિંગ થયેલ નથી. એટલે એ મુદ્દો આપની આ દલીલના મુદ્દામાં ક્યાં બતાવે? એ પાર્ટ મારા મુદ્દામાં અત્યારે છે કે નહીં હું સાહેબ ચેક કરીને કહું, પણ મારો કેસ એવો છે, મારી રજૂઆત એવી છે કે મેં જે સવાલ પૂછ્યો કે ખરેખર ફાયરિંગ વાળો આખો આ દલીલ પ્રમાણે તમારી દલીલને
કેસમાં ડેવલપ કરવું કે નહીં નહીં તમારી ભાઈ જુદી બોલો એ કરવું નહીં, નહીં, મેં એવું કીધું છે કે ફાયરિંગ નો આખો બનાવ છે એ તમે પાછળથી ઉભો કરેલો છે એવું સાક્ષીને સ્પેસિફિક પૂછ્યું છે. એ પૂછવાનું કારણ એ હતું કે આઉટકમ ઓફ ધી સાયન્ટિફિક એવિડન્સ ઓલ્સો નોટ સપોર્ટિંગ ધી પ્રોસિક્યુશન કેસ સર. એ તો એને સાબિત કરવાનું હોય ને. પણ કે તમારા ખરેખર દલીલના મુદ્દામાં તમે કોણ કે આ આવું બોલે છે એટલે ખોટો કેસ છે એવું તો તમે કોણ એમ? એ તો એને ડિનાય કર્યું ને સાહેબ. મેં વાંચ્યું ને આપની પાસે પેરેગ્રાફ 22 કે એને પૂછ્યું કે તમે કીધું કે આ નથી થયું ફાયરિંગ એવું report. એને ડિનાય કર્યું સાક્ષીએ. અમે એમ કીધું કે તમે ફાયરિંગ વાળો બનાવ આખો ઉભો કરેલો છે. એનો જવાબ એને એ વાત કરી નથી. પણ ખરી છે કીધું પાછું. એ તો that is your honor subsequent rather the relation so far as answer about receiving injury is concerned by any firearm. પણ આ તો ડિનાય કર્યું સાહેબ. મેં એને પૂછ્યું કે તમે 311 આ ફાયરિંગ વાળો જે બનાવ છે આખો ઉભો કરેલો છે, ખોટો ઉભો કરેલો છે, એન્ડ યુ આર પ્રોન્સ ટુ ડુ ઇટ. એ લોકો કરી શકે એવા માણસો હતા એટલે સવાલ પૂછ્યો. અને એનો જવાબ સાહેબ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરની જુબાનીમાં આવ્યો કે ખરેખર આ ફાયરઆર્મ મેં મોકલ્યું તપાસ માટે, તેમાં તો નેગેટિવ આવ્યો કે આવું કોઈ ફાયરિંગ થયું જ નથી આમાં. એટલે પ્રોસિક્યુશનનો જે સબસ્ટેટમ ઓફ ધી પ્રોસિક્યુશન કેસ છે, જે સ્ટાર્ટિંગ પોઈન્ટ ઓફ ધી ઇન્સિડન્ટ છે, કે જે બનાવ દરમિયાન પણ કહેવામાં આવ્યું છે. તમે ઓરલ દલીલો તમારી આ લેખિત દલીલના મુદ્દા બાબતે કરો છો ને? મારી દલીલનો હેતુ એવો. હા એમ. પછી એ તો ફોલો કરો તમે કે મેં આ કીધું હવે એના બતાવું છું. That way restricted so far as my oral submission is concerned, Your Honor. હું એકવાર લખું કે આખો પુરાવો છે એ એવા સાક્ષી તરફથી આપવામાં આવ્યો છે કે જે ઇરાદાપૂર્વક ખોટું બોલવા આવ્યા છે અહીંયા. હવે એને સાહેબ એલોબરેટ કરવું હોય તો મારે સાક્ષીની જુબાની તરફ આપનું ધ્યાન દોરવું પડે ને, આટલા કારણસર એ ખોટું કે તેમ. હા પણ એ આ ખોટ એટલા માટે હું આપનું ધ્યાન દોરું સાહેબ. પણ એ મુદ્દો તો અહીં લખો ને તમે કે આ આવું કીધું છે એટલે મારી દલીલનો આ મુદ્દો છે ને એના માટે હું આ જુબાનીનો આ પુરાવો બતાવું છું આપને. પેરેગ્રાફ 105 છે સાહેબ મારી દલીલના પાના 43 ઉપર. FSL નો રિપોર્ટ જોતા હું આ લખું કે તમે બોલો છો એ લખું, કઈ રીતનું મારે લખવું દલીલ તમારી? હા બસ. Your Honor, આપણી દલીલ છે સાહેબ, that is in reply of the argument made by the prosecutor. પ્રોસિક્યુશન સાહેબ એના સાક્ષી એમ કહેતા હોય અરે પ્રોસિક્યુટર સાહેબ કે આ પુરાવાથી કે સાબિત થયાનું કહેવામાં આવે છે, પણ એ પુરાવો આ છે. કોઈ અભિપ્રાય આપવામાં આવેલો નથી. હા લોહીના નમૂના મળી આવેલા નથી 105 માં એમ કહો છો. Your Honor, and this is the one of the factor. આ તો સાહેબ મારો કેસ એવો હતો કે ફાયરિંગ કરેલી ઘટના જ આખી ઊભી કરેલી છે અને એનો જવાબ સાહેબ પોઝિટિવ પ્રોસિક્યુશનના એવિડન્સ માંથી આવતો હોય. પણ તો એ રીતની દલીલ તમારી આ મુદ્દો લખો ને કે ફાયરિંગ કરવાનું બનાવ ખોટું છે, આ જુબાની જોતા ફાયરિંગ કરવાનું માની શકાય એમ નથી. આપને અંદર કોર્ટમાં હું કહું કે અમે જે કઈ લેખિત દલીલ રજૂઆત કરી છે સાહેબ, that is on behalf of the accused person, those who were member of unlawful assembly of under 149 IPC, we are facing charge of it. If Your Honor, somebody who is challenging the evidence on the point કે આ એક્સપર્ટ એવિડન્સ છે એની તરફેણનો નથી, પ્રોસિક્યુશનની વિરુદ્ધનો છે, તો સાહેબ does it not become a legal point to be considered to appreciate the evidence? એટલું તો નામદાર કોર્ટ સાહેબ ધ્યાને લે ને સાહેબ. What more I can say? It is their duty to prove. વેપન વપરાણું હતું એવું તો સાહેબ એને સાબિત કરવાનું છે, એને બદલે ના સાબિત થયું. એવિડન્સ એક્ટ પ્રમાણે ધી થિંગ પ્રૂવડ, not proved and disproved. આમાં this is a fact of disproving. બોલો છો ને જે આપે લેખિત દલીલના મુદ્દા મને આપી દીધા એમાં ક્યાંક તો હોય ને શબ્દ સહ તો ના હોય, પણ એવું હોય ને કે ફાયર થયેલ નથી એવો રિપોર્ટ FSL નો આ જગ્યાએ આટલાથી આવે. એનું કારણ શું છે સાહેબ કે that is also relevant so far as the accused who has committed alleged act. એટલે naturally person or the advocate, my friend, is representing that accused person, will definitely will have to say, and he must have said it. પણ આપની દલીલમાં એવું પણ સાહેબ મારી દલીલ મારું એમ કે દલીલ લખો છો તો એ તો એમાં હોય ને કે આવી રીતે આ દલીલ સાહેબ હોય કે ન હોય, પણ પ્રોસિક્યુશને શું સાબિત કર્યું આપણી પાસે? પ્રોસિક્યુશને શું સાબિત કર્યું? આ વેપન વપરાણું છે એવું સાબિત કર્યું? The answer is in no, because his own witness said no. એ મુદ્દો હોય ને કે ભાઈ આ પુરાવા મુજબ રિપોર્ટ મુજબ ફાયરિંગ, તો અત્યારે પણ સાહેબ વાંચીને કહી તો શકું ને, when once I have challenged the incident as a whole. તો આ આખું તમારી દલીલ બોલો છો ને આ જુદું જુદું થઈને પૂરે છે, તો હું કઈ બાજુ કહી દીધું. બીજાની વાત જવા દો, તમે તમારું કહો.
બીજાની તો આ નોટિસ કરી દો, એની ઉપર ફોલો કરો તો કઈ વાંધો નથી. જે બધી વસ્તુ જો એકમાં જ આવી ગઈ હોય તો ત્રણેય વકીલ એમાં સહી કરી દો અને એક જ લઈએ આપણે. એમની નોટિસ કરી દો. મારી નામદાર કોર્ટને વિનંતી છે કે પ્રોસિક્યુશન નો હા, ચાર્જ તો હું આ દલીલ લખીને હું એ પ્રમાણે હોદવા જાઉં ને અંદર તો થાકી જવાય એવું છે. ના થાકી હા એમ થાકી નહીં જોય સાહેબ. એમાં અમુક જ વિટનેસ ને અમે કોર્ટ કરીએ છીએ. પણ કોર્ટ છે પણ સરકારી વકીલ તમારી દલીલ લખીને આપ્યું એ પ્રમાણે એને ફોલો કરીને તમારી લખી દલીલને ફોલો કરીને તમે ચાલો કે આ મુદ્દો મારો છે એના માટે આ બતાવું છું. તમે એ મુદ્દો કામમાં લખતા નથી એને. we have challenged the evidence as a whole. એ તો બરોબર છે. એ વિટનેસ નો સાક્ષીનો પુરાવો અમે challenge પણ આ હાલવાનું પણ અમારે કારણે હોય કે તમારી સાક્ષીને જ પૂછ્યું. તમારી મેઇન બેઝ આ છે દલીલનો, હા તો આ મુજબ આ કેસ ખોટો છે. આ એફઆઈઆર ના પણ સાહેબ- અરે આ ફાયર માંથી ફાયર નથી થયો રિપોર્ટ આવ્યો છે તો ફાયરિંગ નો કેસ ખોટો પડે છે. હાજી પણ એવું ક્યાંક તો લખો, પણ સાહેબ લખવું જોઈએ ને. પણ સાહેબ અલ્ટિમેટલી we have challenged the evidence of witness as a whole. એટલે આપ નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું કે મેં શું કામ એવું પૂછ્યું કે ફાયરિંગ ની હકીકત છે તમે ઉપજાવી કાઢેલી છે, ભલે એ ડિનાય કરતા હોય. એનો જવાબ આ છે. પણ તમે ના પૂછ્યું હોય તો ફાયર આર્મ રિપોર્ટ જ નેગેટિવ આવ્યો હોય તો આ આમથી ફાયર નથી હોય તો માનવું જ પડે ને. એનો ડોક્યુમેન્ટ છે. ફરિયાદ પક્ષનો. અમે પૂછવું નહીં એને ઈ વિટનેસ નો ટેસ્ટ છે હા. કે વિટનેસ વોન્ટ્સ ટુ કન્ટિન્યુ વિથ ધેટ. હા ઈ ડિનાય કરે કે તમે ફાયરિંગ નો કેસ ઉભો કરેલો છે એવું જે હું મેં પૂછ્યું એમાં ઈ ના પાડે જ્યારે પણ હા પાડી. હે? હા પાડી. એમાં નથી હા પાડી સાહેબ. અરે નથી. આપ જુઓ હજુ હું તમને કહું છું એટલે તો મને સવાલ થયો કે આવું કેમ થાય છે. નથી સાહેબ એવું નથી. પેલી લીટી વાંચો સાહેબ ઈ ડિનાય. અરે પણ આપ જુઓ લો કઈ મેં તો વાંચ્યું સાહેબ હમણાં આપે મને કીધું કેમ તો મને સમજાવો પછી. પેલા પછી કયું ક્યાં ગયું ઈ પછીની વાત છે. કઈ ગઈ નહીં પણ એ જે જ્યાં બ્રેક વાગે ત્યાં જ આપણે ઉભા રહીએ કે જોઈએ આ પછી કે સાહેબ શું? પાછી સીધા એમ રસ્તા ઉપર કે વાત આવું કરે. કઈ રીતે બોલે છે. આ તો પરજરી થાય એવું બોલે છે માણસ એમ. ઈ નહીં સાહેબ ઈ હકીકતમાં નથી. જો તમે પાન નંબર 18 જુઓ આંક 218 નું હમ. જુબાની વાંચો તમે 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 બોલો છે એનાથી તમે જુદું આની અંદર દલીલમાં લખ્યું છે તમારી દલીલમાં અને પાછું એ પ્રમાણે આ તમારી દલીલમાં લખ્યું એ પ્રમાણે એ જુબાની છે. જુદું કઈ નથી લખ્યું સાહેબ. જે છે એ રેકોર્ડ ઉપરની હા. વાત અમે લખી છે. પણ બે વસ્તુ કે છે. હાજી જો તમે કહો છો ને કે ના પાડી એને એવું deny નથી, કર્યું પાછી સાહેબ. હાય પાડી પાછી પણ સાહેબ પેલી લીટી છે ઈ એ વાત firing નથી, ના પહેલા કીધું પહેલા 33 માં શું? પછી હાય પાડી એ વાત નહીં, ખરી છે કે તમારી પાસેના ફાયર આર્મમાંથી ફાયરિંગ કરીને અમારી ઉપર ફાયરિંગ થવાનું બનાવ બાદ આ સમગ્ર બાબત ઊભી કરેલ છે હા એટલું એવું ખરી વાત છે એમ કે છે. પણ ધેટ ઇઝ ધી અનધર તો એ તો તમારી વિરુદ્ધ તમારી વાતને સમર્થન આપ્યું. પણ સમર્થન આપ્યું એમાં કઈ સાહેબ અમારો તો વાંક નથી. તમારો વાંક નથી પણ તમે કહો છો કે એને સમર્થન નથી આપ્યું. અરે પેલી લીટી સાહેબ પહેલી લીટીમાં ના પાડે છે પણ પછી આપ્યું છે ઈ તમારે. ના જે પાડી ને સાહેબ હા ઈ એની નામદાર કોર્ટમાં સાચી જુબાની આપવાની તૈયારી નથી એવું બતાવે છે. જ્યારે ઈ ના પાડે કે તમે કહો છો એ પ્રમાણે મેં આ ફાયરિંગ નો પુરાવો ઉભો કરેલો છે એવું તો તમે કહો છો એ વાત ખોટી છે એમ કોઈ કહે પણ હકીકત એનાથી વિરુદ્ધ નહીં આવે નામદાર કોર્ટમાં. Then he is lying. એ જ એનાથી વિરુદ્ધ કહે તરત જ વેરી નેક્સ્ટ લાઈનમાં. પણ આ તો ઇન્ડિપેન્ડન્ટ ડોક્યુમેન્ટ છે સાહેબ. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી નો રિપોર્ટ છે ને એ તો ઇન્ડિપેન્ડન્ટ ડોક્યુમેન્ટ છે સાહેબ અને ઈ એનાથી વિરુદ્ધનું છે. And once the witness is contradicted on a very material part of the whole his own evidence, માણસ એમ કે ફાયરિંગ થયું હતું અને પુરાવો એવું કહેતો કે નથી થયું તો સાહેબ then it is a conflicting evidence between person who is interested in prosecution and the independent evidence like scientific examination. That makes the witness is a highly doubtful witness, cannot be respected Yes, truth, ચાલો આગળ truthful, ચાલો. your honor. That is what I want to convey to the honorable. અને બીજું ઈ છે કે દરેક માણસ એના જે સાક્ષીઓ છે સાહેબ કુલ 5 જે અગત્યના છે એના જેઠાભાઈ પોતે પુરીબેન, રામભાઈ, હર્ષિભાઈ, મેરામણભાઈ અને એવા અર્જન. હવે આ બધા જણાનું એક સરખો વોઇસ હોય કે અહીંયા ફાયરિંગ થયું હતું, then everybody is ready to, your honor, travel in the same boat decidedly, in spite of knowing fully well that this incident is cooked up, this incident is false, this incident is ultimately proved to be false. એ વિટનેસે નક્કી કરેલી સ્ટોરી કહેવા માટે નામદાર કોર્ટમાં આવ્યા છે એવી એની કોન્ડક્ટ બતાવે છે. Because
it is our say that they are member of certain group interested in the prosecution and telling a story which is like a parrot. કે નક્કી કર્યું કે આપણે ફાયરિંગ નું કહેવાનું છે એટલે કહેવાનું જ પણ તોય ખોટું બોલ, એ વિરુદ્ધ બોલ્યો એને. નહીં. એટલે બાકીના વિટનેસ નો એવિડન્સ જયારે એપ્રિશિએટ કરીએ સાહેબ, બોલે છે પાછો કે ફાયરિંગ નું મેં ખોટું ઊભું કર્યું છે એમ કે છે. સાહેબ એટલા માટે આ બધા વિટનેસ ને ઈ પુરાવાની અસર એટલી થાય કે જે સેમ પેટર્ન નો વિટનેસ હોય, સેમ જગ્યા ઉપર હાજર હોય, એ વિટનેસ જો આવો કહેતો હોય અને પુરાવો સાહેબ એની વિરુદ્ધ થઈ જતો હોય તો ઈ પોઈન્ટ છે એ દરેક સાક્ષીના પુરાવાને અસર કરતા છે. They are also, Your Honor, selling in the same boat to say something which is false. અને જે લોકો સાચી વસ્તુને રિસ્પેક્ટ નહીં આપતા હોય અને એનું બ્રાન્ડિંગ ઓર ધી સ્ટેમ્પ ઓફ ધી વિટનેસ ઇઝ સચ કે એ લોકો ક્રિમિનલ પ્રોસિક્યુશન માંથી પસાર થયેલા માણસો, એ કોઈ સામાન્ય નિર્દોષ માણસો ફૂટપાથ ઉપર ચાલ્યા જતા હોય ને કઈ બનાવ બીનો એવો આ કેસ નથી. એ લોકો they have already traveled since 94 onwards to facing prosecution. So they can create, they have got mind to, Your Honor, do something which is rather convenient to say something against the member of the other group. એટલા માટે આ શક્ય છે. આ કોઈ લેમેન ને પૂછવાનો સવાલ નથી કે તમારી પાસે આ લોકો સામે જે કઈ પ્રોસિક્યુશન છે આ છે એનું લિસ્ટ છે સાહેબ, that is also on record. એ લોકોનો બિહેવિયર પહેલેથી જ એવી છે કે જેમાં વધારે આરોપીને એમાં ઉમેરી શકાય એવી વસ્તુ એને કીધી કે જે બાકીની હકીકતથી ફોલ્સિફાઈડ છે. હવે જે લોકો સાહેબ સ્થળ ઉપર ફાયરિંગ થયું છે એવું કીધા પછી પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં જે પેપર પુરાવો એકત્ર કરવામાં આવે એનાથી વિરુદ્ધની જુબાની એની આવતી હોય સાહેબ, then whether the deposition of the particular witness on that part, and that is the main part of the evidence. આખી ટ્રાયલ નો મુખ્ય ભાગ જે છે એ આ છે. અને ઈ જે ભાગ છે સાહેબ, બોલો તમે. Your Honor, that is why Mr. Sarvaiya's deposition is required to be read along with the deposition of the witnesses. એના જે બાકીના સાક્ષીઓ છે એનો આપને કોટ કરી દઉં સાહેબ. પૂરી બેન છે, she is PW2 exhibit 226. આવું તમારા તરફેનું ઉલટ તપાસમાં કબૂલ કર્યું એવું કયું છે તો બતાવો. આ એક પાના નંબર 18 પર તમે બતાવ્યું મને. જી એ જી તો આ પેલી ક્વેરીમાં જોયું તારે બતાવ્યું. જી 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 આપ તો લખતા નથી જી. કે આટલું આટલું એને અમારી તરફેણમાં કબૂલ કર્યું છે. એવિડન્સ સાહેબ આખો રઘુ જોવો રણો- જોઈએ. અમારો આખો રઘુ એવિડન્સ રણો ખોટો સંડોયો એમ કબૂલ કરે છે. હા ફાયરિંગ નું ખોટું કર્યું એવું પાછળથી કબૂલ કરે છે. પહેલા ના પાડે પછી કબૂલ કરે છે. હા ચલો. જી સર. અને FSL રિપોર્ટ કયો છે? FSL આયો report. આયો મિસ્ટર સરવૈયા, કયા કેવા સરવૈયા? જયદીપસિંહ JH JH એચ 46 છે કદાચ, આ કયો 46 કે 47. આ કયો? 385 છે. એક મિનિટ હશે. ત્રણસો 97 સર. થેન્ક યુ. 397 અને ઉલટ તપાસના પેરેગ્રાફ 48 48 મને સ્પેસિફિકલી કબૂલ કર્યું છે. આ 397 થી જે વ્યવહાર આવે તેમાં એવું જણાવેલ કે આ મુદ્દા પર પિસ્તોલ થી આ બનાવમાં કોઈ ફાયરિંગ થયેલ નથી. એગ્રીમેન્ટ 397 પેરેગ્રાફ 48 આ લોકોએ અહીં આગળ એવું એટલું બધું ખરાબ કામ કર્યું છે ને આગળ વાળાએ કે જુબાનીના પાના ઉપર આંખે નથી લગતા. અને આપણે શોધવું હોય તો એનું પહેલું પાનું મળે ત્યારે જ ખબર પડે કે આ શું છે. 411
હું આપું સાહેબ. 300 ના ના અહીં તો હોય જ તે ને તમારી જોડથી લઈને તો ભાઈ અહીં આગળ હા 85 છે સરવૈયા 397 કે છે એ તો જુબાની એફએસએલ નો રિપોર્ટ છે એફએસએલ નો રિપોર્ટ ની વાત કરી 357 ઈ તો માર્ક 114 પણ બે જુબાની છે 385 જુબાની 385 અને જુબાની 385 એનો રિલેવન્ટ પેરેગ્રાફ 48 48 પેરેગ્રાફ 45 આ ગુનામાં કેટલા હથિયાર આ આર્મ્સ એક્ટ મુજબના પકડાયા છે એક જ આમાં એટલું દેખાય આમાં એક નથી બીજા ગુનામાંથી બીજા ગુનામાંથી આમાં લીધું આ ગુનામાં લઈ આવ્યા છે. પિસ્તોલ એફએસએલ માં આ ગુનો સરોયા દિવાલ સાહેબ એને પૂછ્યું એની ઉપર ક્રોસ એક્ઝામિનેશન છે સાહેબ એના ઉપર ઘણું પ્રોસેસ ચાલે છે. દલીલના કેટલા છે ચલો આગળ Your Honor, the same pair witness, Your Honor, is Rama Arsi. Exhibit 229, PW3. અને અંગેનો relevant દલીલનો પેરેગ્રાફ છે એ સાહેબ પેરેગ્રાફ 44 છે હવે આ છે ને દસ્તાવેજી પુરાવા જુદા પાડ દો આ જુબાની જુદી પાડ દો કારણ કે આ જુબાની ખોલવામાં પર પંચનામા હડેલા હતા ફાટી જાય ફાટ દેતા એમાં રીડિંગ થઈ છે કે ભેગી રહી હા એ પહેલા આ જ સિસ્ટમ હતી પણ આ ખોલવામાં જેટલી વાર ખોલો એટલી વાર એક આગળ ફાટતા જાય છે કયો આંક કીધું તમે એનો રામા આરસી નો સાહેબ 229 PW3. On page 6, Your Honor. 229 ના પાના 6 ઉપર છે આપણે દલીલમાં એમાં અમે સાહેબ એને પૂછ્યું પાના 6 ઉપર where he said, Your Honor, after living 3-4 line એ વાત ખરી છે કે મારી સાથે બેઠેલા લોકોને પણ કોઈ ફાયરિંગમાં ઈજા થઈ નથી પેરા પાના 6 ઉપર છે પેરેગ્રાફ લોંગ પેરેગ્રાફ 11 થી ચાલુ થાય આગલા પાના 6 ઉપર જસ્ટ બિગિનિંગ 4-5 લાઈન પછી મેં ઘણા નજીક આવી ગયા પછી જોયા એ વાત ખરી છે કે મને ફાયરિંગમાં કોઈ ઈજા થઈ નથી એ વાત ખરી છે કે મારી સાથે બેઠેલા લોકોને પણ કોઈ ફાયરિંગમાં ઈજા થઈ નથી that is, Your Honor, one witness. Category of witnesses are same.
Then, Your Honor, the main on which, Your Honor, according to our rather suggestion put to the witness, okay, one witness, Eba Arjun Jadeja, happens to be a leader of one Arjun gang, known to, Your Honor, have notorious activities in the area. He become a witness in the case. Why this whole episode seems to have been concocted? Yes. I'll just, Your Honor, read. કયો વાંક કીધું? 238. 238 PW5. How they are, Your Honor, interconnected persons, those who were doing illegal activities since long. In middle of page 6 again, paragraph 7. એ વાત ખરી છે, મિડલ ઓફ ઇટ, યોર ઓનર. એ વાત ખરી છે કે 1990 થી 2014 સુધીમાં મારા ઉપર આશરે 15 જેટલા પોલીસ કેસો થયેલા. સાહેબ સ્વૈચ્છિક રીતે જણાવે છે કે તે રાજકીય રીતે થયેલા. એ વાત ખરી છે કે તે પૈકી આશરે 7 જેટલા કેસો હથિયાર ધારાના હતા. Your Honor, the easy reach of a person who is almost, Your Honor, accepting that there are several cases were filed against me, police cases, in which 7 out of that offences were found under the Arms Act. Your Honor, that suggests, our suggestion is that a mind behind, Your Honor, the whole concocted story is a man who is leading one gang and also faced prosecution in past in number 1990 થી 2014 સુધીના પીરિયડમાં. See, admitted માનવાનું જ છે. That shows, Your Honor, probability, just to suggest, Your Honor, that probability that a witness who is in easy reach of, Your Honor, the firearm, against whom several prosecutions are being filed, must have concocted the whole scenario about in the present case or the incident, that there was a firing committed or done by one of the accused person at the time of incident. And rule of probability, so far as, Your Honor, the possible reasonable availability of the articles which is prohibited, and ultimately, Your Honor, what happened, that article was never, Your Honor, recovered according to the admission of Mr. Sarvaiya. કે આ કેસમાં રિકવર થયેલું કોઈ હથિયાર હતું તો શું હતું અને કયું હતું અને કોનું હતું, એ આજ દિવસ સુધી સાહેબ મળ્યું નથી. કારણ કે ઓલું મોકલ્યું તો ફાયરઆર્મમાં યુઝ થયું નથી એવો રિપોર્ટ આવી ગયો સાહેબ. અગત્યની વાત એ છે હવે કે સાહેબ આવો રિપોર્ટ આવે કોઈ પણ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પાસે કે આ ફાયરઆર્મનું જે એલિગેશન છે એવો કોઈ ફાયરઆર્મ આમાં યુઝ થયું એવું લેબોરેટરીનો રિપોર્ટ નથી, then what is the duty of the investigating officer? Can he continue with the prosecution against the accused person wherein charge under section 149 is also there? Or should he have, Your Honor, fairly stated before the court, and now there is no evidence so far as the arms or firearm is said to have been used in the case? They should drop the charge against the, Your Honor, the person who has done actual on firing. Instead of that is the fairness of the investigating officer.
એ તો કોઈ બોલતા જ નથી. ની અપેક્ષા કાયદાની અપેક્ષા એવી એ છે છે પણ એ નથી. પીપીએ ના ક્યાં ખોટો કહેશો તો ચાર્જ તો કરાવવાનો છે, એમ ખબર હોય કે નથી આ તો એ કરાવે. દેટ ઇઝ આટલો વન ઓફ ધી રૂલ એવો છે કે જ્યારે કોઈ ઇન્ટરેસ્ટેડ વિટનેસ નું ગ્રુપ હોય, જ્યારે મેડિકલ પુરાવો છે એને પૂર્ણ રીતે સમર્થન ના આપતો હોય, બેલેસ્ટિક એક્સપર્ટ નો રિપોર્ટ છે એનું પણ સમર્થન ના મળતું હોય સાહેબ, ત્યારે હિત ધરાવનાર સાક્ષીઓ જે માત્ર ઈજા પામનાર સાક્ષીઓ છે એટલે એને સ્વીકારી લેવા અને એ કે છે એ સાચું છે એવું સ્વીકારી લેવો એવો કાયદાનો નિયમ નથી સાહેબ. કાયદાનો નિયમ એ છે કે સ્વતંત્ર પુરાવાથી જ્યારે આવા ડીપલી ઇન્ટરેસ્ટેડ માણસો હોય એનો પુરાવો ક્લોઝલી સ્ક્રુટિનાઇઝ કરવો અને એવી રીતે એમ ફરિયાદીના સાહેદો જે ફરિયાદ પક્ષના હોય તો એ ડીપલી ઇન્ટરેસ્ટેડ હોય જ તે ને. આમાં ઇન્ટરેસ્ટેડ ને જ છે ને સાહેબ. હા. એટલા માટે ને અમે અમારો કેસ એવો પણ છે કે તે દિવસે તમે જે માણસ નીકળ્યો અને ગાળાગાળીથી એને કારણે આ બનાવ બનેલો છે એવું જે રીઝન આપ્યું છે ને, that by itself baseless. Rivalry between two groups is of such nature કે એક માણસ છે, મેં નામદાર કોર્ટ સુપ્રીમ કોર્ટમાં ગયાની હકીકત જે આપ નામદાર કોર્ટને જણાવી એ ત્યાં સુધીની હતી કે એના જામીન પણ રદ થાય એના માટે સાહેબ જે અરજી કરી શકતા હોય અને કરે ત્યાર પછી કોર્ટ એને ડિસમિસ કરે. એ ઇન્ટરેસ્ટેડનેસ છે એ એપાર્ટ ફ્રોમ ધેર ઇન્જરીઝ that is now on record કે જેને એ લોકો ડિનાય કરે. રેકોર્ડ છે એ સજેસ્ટ એવું કરે છે કે એ લોકો they are deeply interested in the prosecution and they replied in a way as if they are independent. That is the conduct of the witness. અને આવા કોન્ડક્ટ વાળા વિટનેસને સાહેબ જ્યારે પ્રોસિક્યુશન ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી પર સાહેબ સપોર્ટ કરવા માંડે indirectly or directly or legally or illegally, that makes a case, Your Honor, highly doubtful nature. That this evidence is under the shadow of a witnesses, those who are group witnesses have deliberately come before the court to say something which is favorable to them and not looking at the independent evidence at all. The question of, Your Honor, even that suppose one person have received એવું injury. શક્ય નથી કે દરેક કિસ્સામાં ઇન્ડિપેન્ડન્ટ એવિડન્સ આવે છે. ના આવે ના આવે. ના, પણ આમાં તો ઇન્ડિપેન્ડન્ટ એવિડન્સના સોર્સ હતા છે એવા સવાલો સાહેદોને પૂછવામાં આવ્યા છે. સ્વતંત્ર સાહેદો કોઈને તપાસવામાં નથી આવ્યા એ પણ કહેવામાં આવ્યું છે. અને સરાઉન્ડિંગ ઓફ ધી સીન ઓફ પ્લેસ ઓફ સીન ઓફ ઇન્સિડન્ટ સજેસ્ટ કે બીજી કોઈ કોમ્યુનિટીનું રહેણાંક પણ ત્યાં હતું and they are supposed to, Your Honor, it is an open place. It's not something happened inside the house or within the covered boundary કે બીજા ન જોઈ શકે. It is an open place according to witnesses and according to prosecution Pancham of scene of incident itself. That is, Your Honor, the chances કે એક પાર્ટ ઓફ ધ એવિડન્સ ને એવી રીતે સાહેબ મૂકવામાં આવ્યો કે જાણે કે બાકીના સાહેબો જાણે કે છે જ નહીં. હાલના આરોપીઓ સામે બીજા કેસો થયેલા ખરા એવા? Your Honor, that is also there. But એ સામસામી રાઇવલ પાર્ટી એવું છે. Your Honor, that is એને સાહેબ એમાં લખ્યું છે જે નામદાર સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે ને સાહેબ હું આપને આપીશ એ ઓર્ડરનું. ઇટ ઇઝ રિપોર્ટેડ કેસ કે જેમાં એવું લખ્યું છે કે which suggests the rivalry in between two. This is the reported judgment. એટલે આપ નામદાર કોર્ટને એટલા માટે છે કે નામદાર સુપ્રીમ કોર્ટે એને ચાન્સ આપ્યો સાહેબ કે તમે કાઉન્ટર એફિડેવિટ કરો, તમારે જો બાકીના મુદ્દા ઉપર કોઈ વાંધો લેવો હોય તો યુ કેન ફાઇલ કાઉન્ટર એફિડેવિટ, બટ દે ચૂઝ નોટ ટુ ફાઇલ કાઉન્ટર એફિડેવિટ. એની નોંધ નામદાર સુપ્રીમ કોર્ટે હુકમમાં કરી છે. એ તો ઓબ્ઝર્વેશન જે થયા હોય બેલ એપ્લિકેશનમાં આપણે અત્યારે ના જોવા, આપણે આ કેસનો પુરાવો જોવા. નહીં this is a part of proceeding. હા, એમ. Whereas, Your Honor, પણ એ બેલ એપ્લિકેશનના પ્રોસિડિંગમાં તો આરોપીને છોડતી વખતે એમ લખ્યા કદાચ નામદાર કોર્ટ નહીં, આમાં કેસ એવો હતો. પ્રાઇમા ફેસી કેસ નથી અને ના રદ કરે ત્યાં લખે પ્રાઇમા ફેસી કેસ છે, તો એ અત્યારે નથી જોવાનું. અત્યારે તો એ જે નથી. પુરાવો આવે એના ઉપર હું જવાનું. છૂટવા ન છૂટવા ઉપર નથી કહેતો, એટલે દરેક ઓબ્ઝર્વેશન હું એમ કહું છું, છૂટવાનું છે નહીં. પણ દરેક ઓબ્ઝર્વેશન એમ. who selected a prosecution or the institution of application. Normally, sir, bail cancel કરવાની અરજી છે. If that be so, the order is wrong otherwise or legally not sustainable, state would have preferred the application. આમાં Here, Your Honor, આમાં લખ્યું જ છે કે the observation made by us are relevant only for disposal of this petition. Your Honor, that is correct. કીધું જ છે. But Your Honor, when we suggested to the witness, આ દસ્તાવેજ તરીકે એના outcome of this prosecution was put to witness કે જો તમે you have preferred the application, so you are interested to see that they should stand behind the bar.
જે માણસ મારા જામીન રદ કરીને મને જેલમાં મોકલવાની તૈયારી કરી હોય એનો માનસિક રીતે નામદાર કોર્ટમાં જુબાની આપતી વખતે he will be last person to spare me. By any means, Your Honor, he wants that I should go to jail. That is the attitude of interested witness. That is what I want to justify. કે interested witness ને interested ક્યારે કેવો? Which are the things attached with it? These are the attachment. And he himself is involved in the criminal crime also. Offenses are registered against Jetabai. 2 offenses are suggested. માહિતી પર્સન જે છે એ બધા તો આવ જ કરે ને, આ જ કરવાના એમ. But સાહેબ, એ એ કરેલું- સામેવાળાને કોઈ પણ રીતે હલવાડી દો. but that is perhaps this is the right time before the competent court to justify that rule of criminal jurisprudence is that any witness who attempt to add fact which is found false એવી હકીકત નામદાર કોર્ટમાં સોગંદ ઉપર રજૂ કરે કે જે પુરાવા ઉપરથી રેકોર્ડ ઉપરથી એવું દેખાય કે આ ખોટું છે અને એના મર્ડર ટ્રાયલ ધ સિરિયસનેસ ઇઝ ઓફ ધેટ એવા સાક્ષીને સાહેબ લેટ્સ માત્ર રિસ્પેક્ટ ને પાત્ર નથી સાક્ષી એવા નિયમ છે એવા પ્રિન્સિપલ even to he goes to an extent to add facts and as if they have created an evidence against us. That is adding. નામદાર સુપ્રીમ કોર્ટે તો એક પણ સાક્ષીને એક પણ આરોપીને ખોટી રીતે જો કોઈ એટેમ્પ કર્યો હોય ટ્રાયલમાં એડ કરવાનો કે ખોટી રીતે ઇન્વોલ્વ કરો, that witness is rather the evidence of that nature of witnesses is being thrown by the honorable supreme. Don't trust them. Even they can drag anybody to the trial. Likewise this, your honor, આમાં તો પુરાવામાં નામ નહીં દેવાનું કે દેવાનો સવાલ નથી, આમાં તો પુરાવો ઉભો કર્યાનો સવાલ અને આખા ઇન્સિડન્ટનો હાર્દ કે એટલે narration of incident also, your honor, not consonance with the story put by the witness. પણ તો એક કે બે વસ્તુ કહે છે એને ખોટી બોલે તો એમાંથી હોસ્ટાઇલ વિટનેસ ને માની લો કે બે વસ્તુ સાચી લાગે તો લેવી પડે. True, your honor. એમ That કે principle એક is રીતે ખોટી બોલી એટલે બધું જ ફેંકી દો એવું નથી. કોઈનો ડિફરન્સ હું આપને કહું, આપની વાત સાચી છે. I have gone through that principle. ખોટું કેવું અને ડેલિબરેટલી ખોટી હકીકત ઊભી કરવી છે. ખોટું બોલવું સાહેબ, હું કોઈ એક માણસને બદલે બે માણસ ડેલિબરેટલી જવાનું ને આ તો નોઈંગલી કે ભાઈ આ કાંતિભાઈ છે ને મનુભાઈ હતા એમ કે તો ક્યાંથી થાય? નહીં, નામ ઘણીવાર નામ એડ કરે, હા નામ ન આપે, આ સમજી શકાય છે. પણ આ કેસનો જે હકીકત છે એમાં આખી બનાવની વિગત જ એવી છે કે જે ખોટી. આમાં કોઈ સાક્ષીને બ્લેમ નથી કરવાનો. તો મરી ગયો હોય તો સાચું જ છે ને સાહેબ, હાઉ હી ડાઈ? નહીં, એમ નહીં. ખોટું છે એટલે એ ખોટું છે આપણી ટર્મ છે સાહેબ, પણ જે શંકાસ્પદ લાગે વાત તમારી એવી રજૂઆત છે કે આરોપી સામે ખોટો આરોપ છે, આરોપી સામે મરી ગયો તો હકીકત છે એટલા માટે સાહેબ કે એ લાશ તો કઈ બનાવટી નથી આવી. નહીં, એવું તો કોઈ એમ એવું તો તો સાહેબ થઈ આપની શકે જ સામે નથી એમ. ચાર્જ આપની પાસે ચાર્જ ફ્રેમ થવાનો સવાલ છે. પણ આઈ એમ હિયર ટુ સેટિસ્ફાય ધી ઓનરેબલ કોર્ટ that which are the circumstances suggested by the prosecution. કોઈ ગુજરી ગયો છે દરેક મર્ડર કેસમાં સાહેબ, કોઈ પણ માણસનું હા, નુકસાન થાય એ બહુ નેચરલ છે અને લીગલી જરૂર પણ છે. સવાલ એ છે કે સાહેબ પ્રોસિક્યુશનને સાબિત કરવાનું છે કે who is the person who is author of committing that Yes. particular crime. હા એ જ. પછી એની સાથે આવેલા માણસો પણ સાહેબ જો ખોટા હોય કે ખોટી રીતે એડ કરવામાં આવ્યા હોય કે એને સપોર્ટમાં 149 ની ગેંગ આખી ઊભી કરીને 8 જણને સંડોવી દીધા હોય, then your honor, all cannot be accepted as a person involved in the crime. And when it is difficult, when it is not possible to separate, your honor, the fact from the deposition of the witness, આ witness ની હકીકત સાથે વાંચવામાં આવે, ચાર્જ મુજબ વાંચવામાં આવે, તો કઈ હકીકતને સાહેબ આપણે ન માનીએ અને ઈ ન માનવાથી બાકીની હકીકત છે ઈ શંકાસ્પદ સાબિત થયેલી ગણાય કે કેમ? That is the gist of the trial, perhaps what I understand. હું જે સમજ્યો છું એ પ્રમાણે આ હકીકત જો કોઈ માણસ આવીને કહેતો હોય ને એક સરખા બ્રાન્ડના બધા સાક્ષીઓ એમ કહેતા હોય, that means, your honor, they are ending law. They have decided કે આપણે ફાયરિંગની હકીકત કહેવાની છે. એવા mentally those who are being ready, any conduct છે ને સાહેબ એ ક્રિમિનલ ટ્રાયલમાં considered to be fatal for prosecution always, because
they are not respecting the truth. Elsewhere, they get support from the investigating agencies. And then, Your Honor, ultimately they falsified their version. That is dangerous, too hazardous, to involve, Your Honor, the other person in the crime. અને એના કારણ એકમાં મેં આપના નામદાર કોર્ટના શરૂઆતમાં કીધું કે ડોક્ટર સાહેબે આ જે હિસ્ટ્રી આપી છે એમાં કોઈના નામ નથી. એ કહેવાનું કારણ માત્ર એક નથી કે નામ હોવા જોઈએ. નામ હોય તો એટલીસ્ટ નંબર તો હોવા જોઈએ. એમાં કોઈ જગ્યાએ સાહેબ ફાયરિંગનો ઉલ્લેખ છે? ક્યાંય નહીં. શું કામ નથી? મારી ઉપર હુમલો થયો તો ફાયરિંગ થયું એમ તો કે એને ખબર છે કે ફાયરિંગ થયું એટલે શું, પણ એ ન કે. then your honor, the other point is કે the improvement in the evidence of other pair witnesses, એમાં જે પુરીબેન કરીને છે PW2 પેલા ફરિયાદી બેઠા વિક્રમ મેરામણ. બોલાય ભાઈ. રાજેશભાઈ જેવી જ છે. માર્ક બંધ છે. આ દલીલમાં એમને ખાલી ફેક્ટ્સ બતાવી કે આવો વિરોધાભાસ આવે છે કે આ જુબાનીમાં આમ કે છે એટલું. આવું બોલે છે એટલે આમ સાબિત થતું નથી કે સાબિત થાય છે એવું નથી કહેતા ક્યાંય. ખાલી એમને ફેક્ટ્સ જ કીધી છે જુબાની, એવું થયું છે. તમે એ જ રીતની આપી છે કે તમે તમારી દલીલ પોરબંદર કહી છે કે ભાઈ આવું માણસ બોલે છે એટલે ફરી ગયેલો આ સાબિત ના મનાય કે મનાય કે એમ કીધું છે ને. બસ સારું, વેરી ગુડ. મેમ આપની પાસે કીધું ત્યારે મેં કીધું કે they are not believable witnesses. હા, સાક્ષી સ્વીકારી શકાય એવી જુબાની નથી, એવું આપના નામદાર કોર્ટને કીધેલ. એસપી ચાલો શરૂ કરો. સેશન્સ 12-21 ના ના છે છે. આ પતે એટલે લઈ લઈએ. એક જ સાક્ષી છે એનો પતે. બોલે કેવું એના ઉપર આધાર છે. અમે કોણ ડિફેન્સમાં કોણ? ગોહિલ છે. એ તો હશે નહીં. હા રે બેઠા. હવે આપણે કઈ તારીખ આના પછી મુકાવી છે? આ કેટલા 67 કરજો. નહીં બાપે. હા 7 ને 67. વિક્રમ મેરામણ મોઢવાડી. 16 તારીખ 15, 16, 17. 33. અચ્છા, તો ના થાય. ખેતી 17 માં ડાંગરવડ. ડાંગરવડ 18 તારીખ આપો. 18 તારીખ કેટલા સાક્ષી? 20મી 17 તારીખ. દેવભૂમિ દ્વારકા. 20મી આપો ને. 15, 16, 17 માં ઓછા કયા છે એમ કહો, એમાં મૂકી દઈએ. બપોર પછી જ લઈ લઈએ આપણે. 17 તારીખ બપોર પછી. 20મી રાખો. એક બે દિવસ પૂરતો સવાલ છે. 20મી 20 તારીખ 20 તારીખ જાઓ. હા 20 તારીખ શનિવાર નહીં હોય. 20 તારીખ જાઓ. ચાલો શરૂ કરી દો.
બોલો ખોટું બોલ્યું તો ભગવાનના સોગંદ. ખોટું બોલો તો ભગવાનના સોગંદ. તમારા ભાઈનું નામ શું? હમ? તમારા ભાઈ લીરીબેન. મારા ભાઈનું નામ લીરીબેન. ફુવાનું નામ માલદેવભાઈ. આ ભાઈના કેટલા દીકરા? એક. શું નામ એનું? જયમલ. હે? જયમલ. જયમલ. એની જમીન તમે ભાગ્યું રાખો? હા રાખતા પેલા છે. ક્યારે કઈ સાલમાં? આજથી કેટલાક વર્ષ પહેલા? 2020 સુધી રાખી. અને સાહેબ અગાઉ 192/23 હમ. 193/23 મંજૂર કરી 195/23 થી 4 મેન આરોપીને સાહેબ જામીન મુક્ત કરેલ છે. જેની પાસેથી આ મુદ્દામાલ ચોખા પકડાણા હતા, આખો ટ્રક પકડાણો હતો, એમને સાહેબ આ પેલું જામીન આપેલા છે. પેલું નહીં હોય એક કરોડ વાળું નથી આ. નથી, આ તો કંઈક 6 લાખ વાળું કુતિયાણા વાળું છે સાહેબ. એટલે એમના કરતા અમારો રોલ સાહેબ ઉતરતો છે. અમારી સામે કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. લાવો કોપીઓ આપી દીધી જી સાહેબ, જામીન અરજીમાં જ મૂકેલી છે સાહેબ. મૂકી દીધી ત્રણેય ઓર્ડર. જી સાહેબ, 3 192, 93 ને 95. આપને શું એફિડેવિટ પ્રૂફ લો ભાઈ ઘર માટે કાલે કાલ ટાઈમ નહીં રહે પેલા કાલ આપણે લોક અદાલત માટે છે ને તો સોમવાર કરી દો. 406 420 15 તારીખે બસ. હવે કિશોર ભરત એમાં કોણ છે? બીજી પરમાર. બોલો. પેલું એફિડેવિટ પ્રમાણે કહી ગયા કોણ? અરે ઈ અરજી પ્રમાણે કહી ગયા પેલો બીબી લાખાણી લાખાણી. જાડેજા ગઈ. હા એ અરજી મુજબ કહી ગયા 228 માં. હા. તમારે શું કહેવાનું? 23 કઈ? 228 24 ને 25 ની વાત. હા? આ અરજી છે 224 25 ની છે. હા 224/25 ની છે ને બીજી પરમાર આવે છે. આ 28 ને જોવી પડશે મારે. આ 28 ની અલગ છે. એમાં ઓલા નવગોળમણા કહી ગયો કે અમારું અરજી મુજબ એમ ઈ કે. તો બરાબર મારે મને એ ખ્યાલ નથી જોવું. આ તમારે પોલીસ પેપર બે માં છે ને 24/25 ના કોમન છે. આ 24 25 ની. બીજી પરમાર આવી ગઈ એને સાહેબ પેલા લઈ લેના ભેગી જ છે. એક જ પોલીસ. 224 એક જ છે ને 25 તો થઈ ગઈ ને. હા પછી થઈ ગઈ. હા 24 માં શું કેવું છે? સાહેબ એ જ ગુનાની છે. અગાઉ આમાં સાહેબ મુખ્ય આરોપી જે છે 4 એમને છોડે. છેલ્લોટ ને તું એ જ છે. હા આ તો સાહેબ જે ઓલા રિક્ષાની ફેરી કરવા વાળા છે. એમાં પણ આપને એફિડેવિટ મુજબ હા એ તો લો. બે એક જ ગુના. લો. લો. કિશોર ભરત. લો કાલની તારીખ આપો ને બંને. હા. કાલની બંને આપી દો. 12/5 12/5 228 માં એમાં અરજી મુજબ કહી ગયા છે પેલા ના, ભાઈ. એમનું પીપી ને હા એને હા, ભાઈ. એને જુઓ. આ આ ઓલા ગુનાની. એનો પેલા લખાવાનું વાંધો નથી. ભાડું બધું લેવું નથી એવું. ભાડું બધું ચુકવણી શરતે મુદત મંજૂર એમ લખી નાખજો. પછી આવતી વખતે લખાવજો નથી લેવું હોય. હા, બરાબર. સાહેબ ને ભાડું બધું ચુકવણી શરતે મુદત મંજૂર. ઉલટ તપાસ માટે મુદત મંજૂર. વધુ ઉલટ તપાસ માટે.
લાવો સહીના કામ હોય થોડા નાના તમે સહીના કામ હોય રામબેન બોલે રામબેન બોલે આમાં આ તો ઓલા બીજા ગુનાની કઈ આ તો પેલી હા, કરોડ હા. વાળી હતી નહીં. જુદી એ તો છે એટલે એટલે તે હળ ગઈ ગયા પેલા. અગાઉ 63 નંબરની જામીન અરજી આપતા એ બધું રાણા ઉપર ઈ જ છે ને હા. બધી. પછી એ રાણાઓ ને આ કુતિયાનો બે અલગ અલગ ગુના અલગ છે અલગ છે. એ અગાઉ 63 નંબર થી અરજી કરેલી નામદાર કોર્ટે નામંજૂર કરવામાં આવેલી ચાર્જશીટ થઈ ગયેલ છે એટલે વિશેષ પુરાવો આવેલ છે સંજોગોમાં કોઈ ફેરફાર નથી No. જેથી નામંજૂર કરવા પેપર્સ ની જરૂર છે. હા આપજો પેપર કાલે સાંજે. હા. ચાલો બે સમસ્યા હવે પતી ગયું બરોબર ઓકે ચાલો હા એમએસસીપી માં કઈ તારીખ આપી આપણે? એમાં શું 18/5 સામાવાળાના પુરાવા માટે પેલામાં આરકે બુથ ની બધું મૌખિક દલીલ સાંભળી હવે બાકીના માટે રાખજો બાકીના જાઓ માંગે હા અરે જાઓ જાઓ ડિવિઝન બેન્ચમાં જઈ આવો એકાઉન્ટમાં જઈ આવો જે હોય જોઈ લો કે તમારે આવશે જ તે કોર્ટ આવે એટલે સર્ટિફાઈ કરવી જ પડશે વેરી ગુડ એક આ કેસ છે ને જે આજે પેલો સ્પેશિયલ બીબી વાળો તમે સંભાળ્યો છેલ્લે ગુજરી ગયા પછી એમાં ફરિયાદી જે છે એ ઉલટ તપાસમાં હાવ વિરુદ્ધ બોલે છે આમ માને આમાં નથી આવતું પણ એવું છે અંદર મને જુબાની બતાવ્યું એને કે એ વાત કરી છે કે અમે અર્જનના કહેવાથી આ ફાયર નું બધું ખોટું ઊભું કર્યું છે કે એ વાત કરી છે કે જામનગરમાં મારી ફરિયાદ ઊભી કરેલી એટલે આવું છે એમ એ વખતે તો હું એ નહીં હોય ને આપે એટલે આપ નતા એટલે પણ પરજરી નોટિસ આપવી પડે એવું બોલ્યો છે એની આગલી લીટીમાં સેમ એની એ લીટીની આગલી લીટીમાં એમ કીધું કે એ વાત કરી હતી કે અમે ફાયર નું ખોટું ઊભું કર્યું છે અને પછી તરત જ એ વાત કરી છે કે અર્જનના કહેવાથી અમે આ પાછળ ફાયરિંગ નું બધું બનાવ ખોટો ઊભો કર્યો અમારા હથિયારથી ફાયરિંગ